हवेली बंदावी दऊ श्री जी तारनाम પૂજ્યપાદ ગોસ્વામી 108 ચિરાય શિવાન વ્રજાધીશજી મહોદય શ્રી પૂજ્ય શ્રી ને માલાજી અર્પણ કરી રહ્યા છે. બોલો શ્રી વલ્લભાદી સાકી જય.
श्रीवल्लभाधीश की जय। श्री गोसाई जी परम दयाल की जय। श्री अमने महाराणी की जय। श्री गोपाल लाल प्यारे की जय। श्री गिरिराज धरण की जय। गौ माता की जय। सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयं नमः। नमो भगवते तस्मै कृष्णायाद्भुतकर्मणे रूपनाम विभेदेन जगत् क्रीडति यो यत् प्रभुर्नन्दकुमारो मे स्वामिनि वृषभानुजा कृतार्थोऽवं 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 न संश्रय। अत्र विराजमान परम पूज्य ताजी एवं बड़े दादाजी एवं पितृचरण के चरणारविंद में प्रणाम करता हूँ। उपस्थित आप सब वैष्णववृंद, गत दिवस हमने जीव के आत्मकल्याण के तीन मार्ग पे हमने चर्चा की थी, ज्ञान मार्ग, कर्म मार्ग और भक्ति मार्ग। और जो भक्ति मार्ग की जो विशेषता है उनके हमने दर्शन किए थे। और आचार्य चरण के ज्येष्ठात्मज श्री गोपीनाथ जी, प्रभुचरण श्री गोपीनाथ जी, आप साधन दीपिका अंतर्गत जीव के अंदर भक्ति कैसे दृढ़ हो उसके आप तीन साधन बताते हैं, जिसमें से हम प्रथम साधन के कल दर्शन किए थे जो है बिना भक्त प्रसंगेन, अर्थात सत्संग के बिना हमारे अंदर भक्ति जागृत नहीं होती। तो आज हम द्वितीय साधन का दर्शन करेंगे और द्वितीय साधन आप श्री आज्ञा कर रहे हैं कि सद्गुरु कृपया बिना, अर्थात गुरु की कृपा के बिना, आचार्य चरण की कृपा के बिना बिना भक्ति कथम भवेत, कि हमारे अंदर भक्ति कैसे दृढ़ हो। इसलिए गुरु की कृपा बड़ी आवश्यक है। आप वार्ता प्रसंगों में देखें सूरदास जी के चरित्र में कि जब सूरदास जी का अंतिम समय आया तब एक वैष्णव ने उनसे पूछी कि सूरदास जी, आपने तो ठाकुर जी की लीलाओं का गान किया है, 1,25,000 पद की रचना करी है, परंतु आपने अपने गुरु श्री वल्लभाचार्य जी के लिए आपने तो एक भी पद प्रकट नहीं किया। तो सूरदास जी ने आज्ञा करी कि ये जितने भी 1,25,000 जितने भी मैंने प्रभु की लीला गान करी है, 1,25,000 पद गाए हैं, वह श्री वल्लभ के ही हैं, वह श्री वल्लभ की लीला ही मैंने गान करी है। क्योंकि श्री गोसाई जी भी आप वल्लभाष्टकम में आज्ञा करते हैं कि वस्तुतः कृष्ण एव, कि श्री आचार्य चरण और ठाकुर जी में कोई भेद नहीं है, आप एक ही समान हैं। ऐसे एक और प्रसंग है कि गिरिराज जी की तरेटी में श्री दमला जी की गोदी में आचार्य चरण पोड़ रहे थे और
श्री जी पधार रहे हैं, तो दमला जी ने कही कि बाबा वहाँ पे थाड़े रहो, तो श्री जी वहाँ पे थाड़े रह गए। और वाके बाद जब थोड़ी देर बाद आचार्य चरण के नेत्र खुले, तब उनने देखो कि बाबा वहाँ पे थदूर थाड़े हैं, तो श्री जी को कहे कि बाबा आप वहाँ पे क्यों थाड़े हो, पास में आओ। तब श्री जी ने कही कि आपको सेवक मेरे को बरजे है, पास में नहीं आवे दे रो। तब आचार्य चरण ने दमला जी को आज्ञा करी कि दमला तूने श्री जी को पास में क्यों नहीं आवे दियो। तब दमला जी ने कही कि आप पूट रहे थे और आप जग नहीं जाओ, या लिए मैंने श्री जी को थाड़ो रखो। परंतु आचार्य चरण ने फिर भी कही कि फिर भी दमला तूने श्री जी को श्रम क्यों दियो। तब दमला जी ने कही कि जयराज मेरी एक जिज्ञासा है, आप ही बताओ कि दान बड़ो की दाता, श्री जी तो दान है परंतु उनको देवे वालो दाता तो आप हो। फिर भी महाप्रभु जी ने कहे कि फिर भी दमला तूने श्री जी को श्रम क्यों दियो। तब श्रीनाथ जी बाबा ने दमला जी को पक्ष लेके कही के वल्लभ आप वाकू डांटो मत, माने तो अपनो धर्म ही निभायो है। तो वैष्णवो अपन को श्री वल्लभाचार्य जी में बहुत दृढ़ आश्रय होना चाहिए, या लिए श्री गोसाई जी आप स्वयं कृष्ण प्रेमावत अंतर्गत भी आज्ञा करें कि क्वचित पांडित्यम चेन्न निगम गति स्यापि यदि न क्रिया सापि स्याद यदि न हरिमार्गे परिचय यदि स्याद सोपि श्री व्रजपति रीतिर्नयति निखिले गुणैरन्यः को वा विलसति विना वल्लभवरम्। अर्थात क्वचित पांडित्यम चेन, यह जगत में यह संसार में कई ऐसे पंडित हैं जो न निगम गति स्यापि यदि न, अर्थात वह धर्मशास्त्र पुराणन को जाने पर वो वेद को नहीं जाने। क्रिया सापि स्याद, अर्थात कई ऐसे भी पंडित हैं जो धर्मशास्त्र को भी जाने, पुराणन को भी जाने, जो वेद को भी जाने, परंतु क्रिया अर्थात उनके साथ उन वेद की तरह वेद में से आचरण नहीं करें, वाक्य अनुसार क्रिया नहीं करें। और यह जगत में कई ऐसे भी पंडित हैं यदि न हरि मार्ग परिचय हो, अर्थात कई जगत में ऐसे भी पंडित हैं जो धर्मशास्त्र को जाने, पुराणन को जाने, जो वेद को जाने, वाक्य अनुसार आचरण भी करें, क्रिया भी करें, परंतु वो हरि के मार्ग से परिचित नहीं है, भक्ति मार्ग से वह परिचित नहीं है। यदि स्यात् सोपि श्री, यदि कई ऐसे भी पंडित हैं जो धर्मशास्त्रन पुराणन को भी जाने, वेद को भी जाने, वाक्य अनुसार क्रिया भी करें, वो हरि के मार्ग को भी वासे परिचित हैं, परंतु व्रज के जो अधिपति हैं, व्रजा अधिपति रीतिर्नयति निखिले, अर्थात व्रज के जो अधिपति हैं, उनकी जो अलौकिक रति है, उनके अलौकिक जो भक्ति है, वाकु वो नहीं जाने। तो गुणैरन्यः को वा, तो ऐसे संपूर्ण गुण वालों कौन है। तो गोसाई जी आप आज्ञा करें कि विलसति विना वल्लभ वरम, कि ऐसे संपूर्ण गुण वाले केवल और केवल श्री वल्लभ ही हैं। तो वैष्णवो अपन को वल्लभ में दृढ़ आश्रय होना चाहिए, अपन की ऊपर वल्लभ की कृपा हो ऐसा अपन को करना चाहिए, और अगर अपन पे वल्लभ की कृपा नहीं होगी, अपने गुरु की कृपा नहीं होगी, तो बिना भक्ति कथम भवेत, कि अपने अंदर जीव के अंदर भक्ति दृढ़ कैसे होगी। तो वैष्णवो अपन को गुरु को नित्य आश्रय करना चाहिए, और अपन नित्य गुरु को आश्रय करें तो अपने अंदर भक्ति जागृत होए। तो बस ज़्यादा ना कहते हुए मैं अपनी वाणी को श्री वल्लभाचार्य के चरणारविंद में समर्पित करूँ। श्री वल्लभाधीश की जय, श्री गोसाई जी परम दयाल की जय।
श्री वल्लभाधीश की जय। पूज्यपाद गोस्वामी 108 गोर्थनेश्वरी महोदय ना ज्येष्ठ आत्मज चिराश्रीमान व्रजाधिष्ठी महोदय खूब सुंदर वल्लभ ना चरणों में दृढ़ता होवी भक्ति मार्ग पर आपने समझायू। खरेखर वैष्णव वल्लभ में दृढ़ता हो तो कोई नी ताकत नहीं आपको कोई कहीं बगाड़ी सके। खूब सुंदर बात करी दान बड़ो के दाता बड़ो भक्ति मार्ग नी सुंदर मजानी अपने सौ ने विशद छणावट आजे लालन बाबा ना मुखारविंद थी श्रवण करवानो सौभाग्य मळ्युं। तो आवो गोंडल नगरी ना आजे अहोभाग्य छे आवा बब्बे वर्ष गया कोरोना काल में वल्लभनी सन्मुख थवातुं नहोतुं पण वल्लभे आपणा उपर एवी कृपा करी। एक वार जोरदार ताळी पड़े आखो परिवार अपनी वच्चे विचार करो अति श्रम लाई अने परिवार आजे आपणे लाभान्वित करवा माटे थई श्रम लईने अपनी वच्चे बिराजमान छे। तो श्री कृष्ण कथामृतना महोत्सव अंतर्गत कथामृतना मनोरथी परिवार नो पण खूब आभार कारण के एमना माध्यम थी अपने वल्लभ नु सानिध्य मळ्युं आप सौनी झांकी करवानुं पण मळ्युं। वधारे न तथा कहता श्री गोर्धनेशजी महोदय श्री एटले देश ने विदेश में मात्र अहीं ज नहीं दरेक जग्याए पछे युवानो होय महिला होय वृद्धो होय आबाल वृद्ध सौ कोई नहीं मारो जीव पुष्टिना पंथे सतत ने सतत केम रहे उन एमना माटे थईने खूब सरल वाणीनी अंदर भागवत मर्मज्ञ एवा वल्लभ कुल शिरोमणि पूज्यपाद गोस्वामी 108 श्री गोधनेशजी महोदयना युगल चरणारविंदमां आप सौ वल्लभ कृपाकांक्षी वैष्णववती विनंती करीस के पूज्य जय जय श्री एमनी वाक सुधा द्वारा अपने सौ ने श्री कृष्ण कथामृत नो पान करावशे। कारण के कृष्ण एटले ना कोई ईस जेने शीश ना कोई ईस जेने शीश एजे तो छे व्रजाधीश कृष्ण थी उत्तम कोई तत्व नथी प्रतिपादित करता वल्लभाधीश। तो आवो पूज्य जय जय श्री ना युगल चरणोदमा विनंती करीस के आपने कृष्ण कथामृत नो रसपान करावशे। पूज्य जय जय श्री श्रीवाक्पतये नमः। श्री गुरुः चरणकमलेभ्यो नमः। सच्चिदानन्दरूपा हेतवे तापत्रय विनाशा श्रीकृष्णाय वयं नमः। नमो भगवते कृष्णायाद्भुतकर्मणे रूपनाम विभेदे जगत्क्रीडति यो यतः सौंदर्यं
जरदगतम प्रकटितम् स्त्रीगूढभावात्मकम् पुनरूपं च पुनस्तदन्तर्गतम् संस्लिष्टावुभयोर्बभूरसमया कृष्णो हि यत्साक्षिकम् रूपान्तरतृतयात्मकम् परमभि सदा वल्लभम् श्रीमत्कथा संश्रवणोपयोगे श्रोत्रं ददौ यः करुणारसाभिः कथारसास्वादनमूढचित्तः गोपाललालं शरणं प्रपद्ये
બધાને ખ્યાલ છે ને તાલી નું પુણ્ય કેટલું હોય છે? વાર્તાજી યાદ છે કે નહીં? ક્યારેક સંભળાવીશ તમને પ્રસંગોપાત. એક તાલી નું કેટલું પુણ્ય છે એટલે બેઠા બેઠા મધુપુરી ભૂપમ અકડ સ્વરૂપમ શરણાગત પ્રતિપાલમ શરણાગત પ્રતિપાલમ રુક્મણીનાથમ શ્રુતિ ગુણગાધમ રુક્મણીનાથમ શ્રુતિ ગુણ ગાથમ મહામતિ દીન દયાલમ મહામતિ દીન દયાલમ તુ ભજ મન મેરે ગોકુલચંદ તુ ભજ મન મેરે ગોકુલચંદ દયા રામ
सुमती पालम मदन गोपालम यशोमती पालम मदन गोपालम गोपी जन चित चोरम हो गोपी जन चित चोरम तू भज मन मेरे तू भज मन मेरे गोकुल चंद तू भज मन भज मन मेरे गोकुल मेरे गोकुल चंद मेरे गोकुल चंद मेरे गोकुल चंद गोकुल चंद्रम गोप महेंद्रम ब्रजराज किशोर तू भज मन मेरे गोकुल चंद तू भज मन मेरे गोकुल चंद मेरे श्री कृष्ण कन्हैया लाल की जय श्री वल्लभाधीश की जय आओ मन ने सावधान करीने अखंड भूमंडलाचार्य जगतगुरु महाप्रभु शिवलभाचार्य जी ना अलौकिक अपराकृत रस स्वरूपनु हृदय में ध्यान धरी आप श्रीना युगल चरणारविंद मां कूटानुकूटि सदैव दंड प्रणाम करिए एवं मंचस्थ विराजमान परम आदरणीय परम श्रद्धेय जिन्नी सर्वाध्यक्षता में आ नवनिर्माणाधीन श्री गोविंद कुंज हवेली अने एना मंगल भूमि पूजन ना अवसर पर आ श्री कृष्ण कथामृतनु रसास्वादन करवा माटे आपणे बधा एकत्रित थया छी एवा परम श्रद्धेय आदरणीय पूज्य श्री दादाजी ना युगल चरणारविंद मां कोटानुकोटि दंड प्रणाम करू छू અને જે પૂજ્ય શ્રી પિતૃચરણ પૂજ્ય શ્રી દાદાજી અહીંયા આ ક્ષેત્રમાં બિરાજીને વર્ષો આપે દેવીજીઓને શરણમાં લીધા પુષ્ટિનો પાઠ આપે ભણાવ્યો ઘણા જીવોને આપને સાનિધ્ય પ્રાપ્ત થયું અને હવે એ જ બધા દેવીજીવો માટે એમની ગુરુ સન્મુખતા ભગવદ સન્મુખતા ધર્મ માટેની સંપ્રદાય માટેની જાગૃતતા નિરંતર બની રહે અને એના સતત પ્રયત્ન સતત ચિંતનશીલ પ્રયત્નશીલ એવા સમુપસ્થિત પરમ પૂજ્ય આદરણીય શ્રી જ્યેષ્ઠ ભાતૃચરણ પૂજ્ય શ્રી હેરાયજી મહોદય શ્રી જેમણે અહીંયા વર્ષોથી ક્ષેત્રમાં તો અમે બધા આવતા રહ્યા છે પરંતુ વિશેષ રૂપથી પૂજ્ય શ્રી ભાતૃચરણ સૌરાષ્ટ્ર ગોંડલ અને આસપાસના જે પણ આપણા આત્મીયજનો છે નિરંતર આપે પોતાનું ઓજસ સાનિધ્ય માર્ગદર્શન આપે સતત પૂરું પાડતા રહ્યા છે અને આજે એમનું જ એ પ્રયાસ તત્પરતા જેના ફલસ્વરૂપ આ સુંદર એક શ્રી ગોવિંદ કુંજ હવેલી નું નિર્માણ આગળ વધી રહ્યું છે 5 તારીખે ભૂમિપૂજન છે આપણે બધા જાણીએ છીએ
એવા પરમ આદરણીય જ્યેષ્ઠ ભાતૃચરણ આપને કોટી કોટી વંદન. સમુપસ્થિત ચિરાયુષ્માન શ્રી બ્રજાધીશજી લાલન એવમ શ્રી ગોવિંદકુંજ હવેલીના મુખ્ય પ્રબંધક, મુખ્ય સૂત્રધાર, મહામનોરથી, આ જે પણ શબ્દ કહીએ એટલા ઓછા છે એવા આત્મીય પરમ વૈષ્ણવ શ્રી શ્રી રમેશભાઈ ધડુક, એમનો પરિવાર, એ ભલે પ્રત્યક્ષ સ્વરૂપે ઉપસ્થિત રહે ના રહે, લેકિન પરોક્ષ રૂપે આંતરિક ભાવથી, માનસિક રૂપથી એ સદા આ ગોવિંદકુંજ હવેલી માટે જોડાયેલા છે, તત્પર છે. ફોન ઉપર પણ એ કાર્યક્રમ શું ચાલી રહ્યો છે, કઈ રીતનું છે, શું આયોજન છે, બધી જાણકારી લેતા જ રહે છે. આજે આનંદ છે મંજુબેન ઉપસ્થિત છે સાથે, અને હવે આવનાર દિવસોમાં રોજ તમે ઉપસ્થિત રહેશો એવી પણ આશા રાખીએ છીએ. એવમ સાથે આ સુંદર કથામૃત, કૃષ્ણ કથામૃતના જે નિમિત્ત કારણ બન્યા છે શ્રી ઠાકોરજીની કૃપાથી, એવા વૈષ્ણવ શ્રી નિલેશભાઈ ધડુક, કિરણબેન, એમનો પરિવાર, કૃષ્ણ કથામૃતના જે સહમનોરથી છે એવા આત્મીય વૈષ્ણવ શ્રી ભાવિનભાઈ કાનાબાર, શ્રી જલ્પાબેન, એમનો પરિવાર, શુભેચ્છક મનોરથી અશ્વિનભાઈ રયાની, ભૂમિપૂજનના જે પ્રધાન મનોરથી છે સતીશભાઈ ગાંગડિયા ઢસા, એવમ જે પોતાની વાણી દ્વારા સમર્પણ ભાવના સાથે અહીંયા ઉપસ્થિત થયા છે એવા અમારા આત્મીય પૂજ્ય શ્રી દાદાજીના અનન્ય કૃપાપાત્ર સેવક એવા શ્રી ભાવનાબેન, એવમ સુંદર રૂપથી આ મંચની જે વ્યવસ્થા ચાલતી રહે, મંચસ્થ જેટલી પણ વ્યવસ્થાઓ છે એમાં શ્રી વિઠ્ઠલભાઈ સિવાય ઓર કોઈ આ કાર્ય કરી પણ ન શકે, સુંદર એમનો અનુભવ છે અમારા આચાર્યોના, પૂજ્ય શ્રી દાદાજીના, તાજજીના, અમારા એ ઘરના સેવક છે અને ખૂબ સમર્પિત એમનો ભાવ છે એવા આત્મીય વૈષ્ણવ શ્રી વિઠ્ઠલભાઈ, ભાગવત સમિતિના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ, અને ઉપસ્થિત આપ બધા કૃષ્ણ કથા પ્રેમી વૈષ્ણવવૃંદ, ખૂબ આનંદનો અવસર છે. શ્રી કૃષ્ણ કથામૃતના આજે આપણે તૃતીય દિવસમાં પ્રવેશ કરી રહ્યા છીએ. એક સુંદર હેતુ સાથે એક સુંદર આયોજન, અને આ ભૂમિપૂજન જે શ્રી ગોવિંદકુંજનું જે થવા જઈ રહ્યું છે, અને સાથે આ કાર્યક્રમના માધ્યમથી ગોવિંદકુંજ હવેલી એક બીજું પણ સંકેત આપી રહી છે. હજી તો ભૂમિપૂજન હવે થશે, પરંતુ કાર્યક્રમોની શરૂઆત, વચનામૃતોની શરૂઆત આજથી થઈ ગઈ છે. કથાઓની શરૂઆત હવે એ નિરંતર ચાલતી રહેશે. કારણ કે ગઈકાલે પણ મેં આ વાત કરી હતી, કેવલ હવેલી ખોલી દેવું કે ખાલી દર્શન વૈષ્ણવ કરે એટલું જ અમારો ઉદ્દેશ્ય નથી, પરંતુ આપણું વૈષ્ણવી સમાજ એજ્યુકેટેડ થાય, સંપ્રદાયના સિદ્ધાંતોને સમજે, અને એના માટે આવશ્યકતા છે આવા કથાઓની, પ્રવચનોની, શિબિરોના આયોજનોની. અને એ જ કેન્દ્રમાં રાખીને આ ગોવિંદકુંજ હવેલીનું અમે નિર્માણ કરવાની મનોભાવના રાખીએ છીએ, અને આ પ્રથમ એનું આ સોપાન છે. આજે જ હું અને હૈદા વાત કરતા હતા, ત્રીજો દિવસ છે, હવે દશમસ્કંધ શ્રી કૃષ્ણ કથા આપણે બધા શ્રવણ કરીએ છીએ, હવે ક્યાં સુધી પહોંચીએ, હવે માખણ ચોરી આવે કે ગોવર્ધન લીલા સુધી આપણે, કે રાસ પંચાધ્યાય સુધી પહોંચી શકીએ છીએ,
એ તો કંઈ ખ્યાલ નથી, જે ઠાકોરજી પ્રેરણા કરશે, સામર્થ્ય આપશે એ પ્રમાણે. અને મેં કીધું કોઈ આપણે, અમે એ જ ચર્ચા કરતા હતા કે આપણે કોઈ એવું પૂરું કરી નાખો એવું પણ છે નહીં. આ કૃષ્ણ કથામૃતનો આ પ્રથમ ભાગ છે, પછી આવનાર સમયમાં દ્વિતીય ભાગ પાછું આયોજન કરીશું 7 દિવસનું, એમાં પછી આગળની બીજી લીલાઓ. અમારા પૂજ્ય શ્રી દાદાજી ઘણી વખત આપશી પોતાના વચનામૃતમાં આજ્ઞા કરે કે સેવામાં સત્સંગમાં જ્યારે આપણે બેસીએ તો આ માનો લોકલ ટ્રેન, સુપરફાસ્ટ નહીં, લોકલ, ધીરે ધીરે સેવામાં સત્સંગમાં સ્મરણમાં ઉતાવળ ક્યારેય ન કરાય. ઠાકોરજીની પ્રેરણાથી અને આ બધા મનોરથી વૈષ્ણવોનો ઉત્સાહ, એમના ભાવ સ્વરૂપ હવે તો આ પ્રકારના આયોજનો નિરંતર થતા જ રહેશે, એ પણ મનોભાવના મંગલ મનોરથ. આજે આ સુંદર એકાદશીનો દિવસ છે તો એ મંગલ ભાવ પ્રગટ કરું છું. આજે આ એકાદશી અને સાચા અર્થમાં જોવા જઈએ તો આ એકાદશી જેટલા પણ અહીંયા બેઠા છે એના માટે સાર્થક થઈ રહી છે. કારણ કે એકાદશીનો મતલબ શું છે? એકાદશી આપણે શું કરીએ? અપવાસ કરીએ ને? ઘણી વાર વૈષ્ણવ પૂછે કે જે એકાદશીએ શું ખાવાનું? અરે ખાવાનું હોય જ નહીં, છોડવાનું હોય. એટલે આમાં એમાં પૂછે કે શું ખાવાનું, પ્રશ્ન જ ખોટો છે. શું ખાઈએ? ખાય તો છે જ તું, આખું અઠવાડિયું બધું ચાલતું જ રહે છે 14 દિવસ, એક દિવસ તું વિશ્રામ આપ, ડાયજેશન માટે પણ સારું અને આધ્યાત્મિક દ્રષ્ટિથી પણ જોવા જઈએ. સાયન્સ અને ધર્મ બંને એકબીજાના પૂરક છે, વિરુદ્ધ નથી. તો આધુનિક વિજ્ઞાન પણ એમ કહે છે કે હા ભાઈ, 15 દિવસમાં એક દિવસ તમે ન કરો, અપવાસ રાખો, અન્ન ન નાખો, તો જે આપણી જે જઠરાગ્નિ છે, જે જે ડાયજેશન જે પ્રક્રિયા છે એ બધું સુચારું વ્યવસ્થિત થઈ જાય છે. અને આધ્યાત્મિક દ્રષ્ટિથી પણ એક એકાદશીનું વિશેષ મહાત્મ્ય છે કે એકાદશી, એકાદશી એક મે અંત કર દેના, એક મે મિલ જાના, એકમાં મળી જવું. આપણી એકાદશ ઇન્દ્રિયોને એકમાં લગાડી દેવું એનું નામ. હવે પ્રશ્ન છે કે એક એટલે કોણ, કોનામાં લગાડવું? તો વેદ શ્રુતિ કહેતી હૈ, એકમ બ્રહ્મ દ્વિતીય નાસ્તિ, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. ક્યાં કહે છે ભક્તો, ભગવદીઓ, શ્રુતિઓ, વેદો, અખિલ બ્રહ્માંડમાં એક, કેવલ એક જ આખા જગતમાં વિહાર કરે છે. નામ રૂપ વિભેદેન જગત ક્રીડતિ યોયત. મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી આજ્ઞા કરે છે નિબંધ અંતર્ગત, નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુત કર્મણે રૂપ નામ વિભેદેન જગત ક્રીડતિ યોયત. જ્યારે ઠાકોરજીને બહિરંગ લીલા કરવાની ઈચ્છા થાય ત્યારે પોતાનામાંથી જીવ અને જગતને પ્રગટ કરે છે, પોતે જ એ રૂપે પ્રગટ થાય છે અને વિહાર કરે છે. અને જ્યારે ઠાકોરજીને અંતરંગ લીલા કરવાની ઈચ્છા થાય, એટલે કે લીલા સમેટવાની ઈચ્છા થાય, તો એ જગત અને જીવમાં, જીવને પોતાનામાં પાછો લય કરી દે છે. આપણે બધા એ લીલાના અંગ છીએ. આ જગત ભગવાને પોતાના માટે પ્રગટ કર્યું છે, એની લીલા કરવા માટે. જીવ અજ્ઞાનમાં માયામાં ફસાઈને કે આ જગત બધું મારા માટે છે, આ મારા માટે છે, મારા મારા, અરે આ હું, મારું અભિમાન તો કંસ હોય કે રાવણ હોય આજ સુધી કોઈનો ટકી નથી શક્યો, તો પછી તો સાધારણ જીવની ક્યાં વાત કરવી? એ મિથ્યા અભિમાન છે. મારું તારું મનથી મૂકું, ભક્તિ કેરો પંથ ન ચૂકું, ભક્તિ કેરો પંથ ન ચૂકું, હે મનડું મારું કદી ના વિસરે, મનડું મારું કદી ના વિસરે, આ દુનિયા છે સ્વાર્થી મારા જીવન. હે કૃષ્ણ તમે છો મારા
जीवन रथ नासा। मारू तारू मन थी मुकू, भक्ति केरो पंथ न चूकू, मनडू मारू कदी ना विसरे, आ दुनिया छे स्वार्थी, मारा जीवन रथना सारथी। प्रभु तमे छो मारा जीवन रथना सारथी, एकम ब्रह्मा। अने ए एकमा आपणी आ इंद्रियोने लगाड़ी देवू, एकादशी उपवास। उपवास एटले शू? उप एटले के सत्य, अने वास एटले निरंतर, सत्यनी पासे निरंतर रहेवू, एनु नाम उपवास। उपवास એટલે ખાલી ખાવા પીવાના અર્થમાં જ નથી, ઘણા હોય ખાવા પીવામાં સંયમ રાખતા હોય, સારી વાત છે, પરંતુ એના અલાવા આવશ્યક એ છે કે તમારી ઇન્દ્રિયો કૃષ્ણ સેવામાં કૃષ્ણગામી બની કે નહીં। આખા દિવસમાં તમે કેટલું સ્મરણ કર્યું, કેટલું ઠાકોરજીનું ચિંતન કર્યું, કેટલા સદગ્રંથોનું સેવન કર્યું, ગઈકાલે આ મેં સાંભળ્યું છું એનું મેં ચિંતન કર્યું, અવગાહન કર્યું, અને ખાલી ખાવા પીવામાં સંયમ બળતો અને કહીએ ઉપવાસ, ના એ પૂરો ઉપવાસ નથી, એ અધૂરો ખંડિત કહેવાય। જેટલું બની શકે ભગવદ નામ એકાદશીના દિવસે, સત્ય કે પાસ નિરંતર રહેના, સત્ય એટલે બ્રહ્મણો નામ સત્યમ ઇતિ શ્રુતિ કહે છે। જેમ આપણે વાત કરી હતી કે બ્રહ્મનું એક નામ છે આનંદ, એવી રીતે જ આનંદ કહીએ કે કૃષ્ણ કહીએ કે સત્ય કહીએ, એક જ તત્વ છે। તો સત્યની પાસે એટલે શ્રી કૃષ્ણ વદદ ભીરેવ સતતમ, સતત અષ્ટાક્ષર મહામંત્રનું સ્મરણ આ એકાદશીના દિવસે અધિકથી અધિક સત્યની પાસે રહેવું। વાર્તાજીમાં પ્રસંગ આવે છે કે ઓલા ગામમાં કોઈ વૈષ્ણવ ન જડે બીજા ગામમાં સત્સંગ કરવા માટે જાય, જૂના જમાનાની વાત, જંગલમાંથી થઈને જાય, બ્રહ્મ રાક્ષસ વચ્ચે મળી ગયો। આજે આપણે વાત કરતા એક તાળીનો, જો આ વાર્તાજીમાં આવે છે, ધ્યાનથી સાંભળજો। બ્રહ્મ રાક્ષસ વચ્ચે મળ્યો કે તને આગળ જવાનો તો બોલો, વૈષ્ણવ આગ્રહ નિવેદન કર્યો કે ભાઈ રોજ હું બીજા ગામમાં સત્સંગ કરવા માટે જાઉં છું। વિચાર કરો સત્સંગ માટેની કેટલી તાલાવેલી હતી, કેટલો આગ્રહ હતો વૈષ્ણવોને, સત્સંગનો આગ્રહ જોઈએ। પ્રાતસ્મરણીય પરમ પૂજ્ય શ્રી નિત્યલીલાસ્ત શ્રી પુરુષોત્તમ લાલજી તાજજી મહારાજ, શ્રી બડે તાજજી, જે પણ અનુભવી પ્રાચીન વૈષ્ણવો છે, એ આપના સ્વરૂપ, આપના નામ, આપના કાર્યથી પરિચિત છે, અને આપશીનો એક જ આજ્ઞા ઉદ્દેશ્ય સત્સંગ, વૈષ્ણવ સત્સંગ કરતો થાય, સત્સંગ કરે, ગામ ગામમાં સત્સંગ। આજે પણ સૌરાષ્ટ્ર, કેવલ સૌરાષ્ટ્ર નહીં, ભારતની ચારે કોનામાં ગમે ત્યાં જાઓ, પૂજ્ય શ્રી બડે તાજજી શ્રી પુરુષોત્તમ લાલજી તાજજી મહારાજ શ્રી ગુરુવર્ય કડી કોટા, આજે પણ અવિરત એ સત્સંગ મંડળો સ્થાપિત છે, ચાલે છે। અને એક વિશિષ્ટ આજ્ઞા કરતા કે જેમ માછલી એ પાણી એ જળ વગર ન રહી શકે, એવી રીતે વૈષ્ણવોએ પણ સત્સંગ વગર ન રહેવું જોઈએ। માછલી એનું જીવન છે, એમ વૈષ્ણવનું જીવન સત્સંગ છે। અને ઓલો સત્સંગનો એટલો આગ્રહ તો બીજા ગામમાં જાય, બ્રહ્મ રાક્ષસ મળી ગયો કે તને જવા ન દઉં, તને હમણાં મારું, ઓલાએ આગ્રહ કર્યો કે એકાદશીનો દિવસ છે, દૂર દૂરથી વૈષ્ણવ મંડળી સમાજ આવ્યા હશે, કીર્તન ગાન થશે, મને જવા દે। ન માન્યો, ફરીથી આગ્રહ કર્યો કે હું વચન આપું છું કે પાછો આપની તમારી પાસે આવીશ, તો કે તું મરવા માટે આવીશ મારી પાસે, તો કે ના હું વચન આપું છું આવીશ, ઠીક છે જોવા દીધો। ઓલા વૈષ્ણવ બીજા ગામમાં ગયા, સત્સંગ કર્યો, આનંદ મસ્તીમાં પાછા રિટર્ન થયા, વચન આપ્યું હતું, વૈષ્ણવ પોતાનું વચન ન તોડે ક્યારે, અબ તારે જે કરવું એ કર। તો ઓલો કે જે તે સત્સંગનો જે પરમ રસ છે, એક સત્સંગનું ફળ તું મને આપ, તો મને આ યોનિથી મુક્તિ મળે, કારણ કે ઓલા બ્રહ્મ રાક્ષસે વિચાર્યું કે આ જો આ કેવો સાચો વૈષ્ણવ છે, સત્સંગ આનામાં કેટલું સામર્થ્ય હશે કે આને મૃત્યુથી પણ ડર નથી, મારી સામે આવી ગયો, તો આટલો સામર્થ્યવાન જ્યારે મહાપુરુષના મને દર્શન થઈ રહ્યા છે, તો પછી હું મારો ઉદ્ધાર ન કરાવું આ યોનિથી,
તો કે મને ફળ આપો તો હું આ યોનિથી પ્રેત યોનિથી મારી મુક્તિ થાય. મનમાં ઓલા વૈષ્ણવ વિચાર કરે, ક્યાં સત્સંગનો અલૌકિક રસ અને આ આ પ્રેતને કઈ રીતે એનું ફળ આપવું. ઓલો કે તે એને ના પાડી દીધી. ઓલો બ્રહ્મ રાક્ષસ કે તું સત્સંગમાં ગયો, ત્યાં જે તે કીર્તન ગાન કર્યા, જે કીર્તનમાં તાળી વગાડી, એ તું એક તાળીનું ફળ તું મને આપ તો મને આ યોનિથી મારો ઉદ્ધાર થઈ જાય. અને પછી ભગવદ પ્રેરણા, ઠાકોરજીની પ્રેરણા એ વૈષ્ણવને થઈ, અને એ પ્રેરણા દ્વારા એ વૈષ્ણવે જે કીર્તનમાં સત્સંગમાં ગયા હતા અને જે ત્યાં તાળીની સેવા કરી, એ એક તાળીનું ફળ ઓલા રાક્ષસને આપ્યું અને એને પ્રેતયોનિથી મુક્તિ મળી ગઈ. વિચાર કરો, આ તાળીની મહિમા છે. કેવલ એક તાળીની મહિમાના લીધે, સામર્થ્યના લીધે ઓલાને બ્રહ્મ રાક્ષસ યોનિથી મુક્તિ મળી ગઈ. તો વિચારો, સત્સંગનું તો ફળ, એની કલ્પના, એની મહિમાનું શું વર્ણન કરી શકીએ. સત્સંગની મહિમા પ્રિયજનો અગાધ છે. અને આ એકાદશી, એકાદશીના દિવસે વિશેષ રૂપથી જ્યારે આપણે સત્સંગમાં એકત્રિત થયા છીએ, તો વાસ્તવિક રૂપમાં એમ કહેવાય કે આ એકાદશી આપણા બધા માટે સાર્થક થઈ રહી છે, કારણ કે આપણે સત્સંગ માટે એકત્રિત થયા છીએ. અહીંયા અસાદા લાભથી તમે બચશો, દુસ્સંગથી આપણે બચીશું. કેટલું યાદ રહ્યું ન રહ્યું અલગ વાત છે, પરંતુ જેટલી વાર પણ અહીંયા બેઠા, એક ભાગવતના ઓજસ વલ્લભના પવિત્ર સાનિધ્યતા તો આપણને પ્રાપ્ત થઈ, એ ઉર્જા, એ વાઇબ્રેશન તો આપણને મળશે, એ પણ ઓછું નથી. હા, તો ખૂબ આજના મંગલ એકાદશીની ખૂબ ખૂબ આપ બધા ઉપસ્થિત વૈષ્ણવ સમાજને શુભકામના પાઠવું છું. અને એ જ મંગલ ભાવના કે સદા નિરંતર આ પ્રિય ઇન્દ્રિયો એકાદશ એક એટલે કે શ્રી ઠાકોરજીમાં નિરંતર લાગેલી રહે, એ જ ભાવના સાથે આવો શ્રી કૃષ્ણ કથા દશમ સ્કંધ. અને જે આપણે બે દિવસથી શ્રી નિરોધ લીલા, શ્રી ઠાકોરજીનું જે મંગલ પ્રાગટ્ય મહોત્સવ જે છે, એનો જે આપણે આનંદ લઈ રહ્યા છીએ, એ આનંદનું આપણે પાન કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. ગત દિવસે આપણે સત્સંગ સત્રમાં નંદ મહોત્સવનો આનંદ આપણે બધાએ પ્રાપ્ત કર્યો. નંદ ઉત્સવ, નંદ મહોત્સવ, શ્રી આચાર્ય મહાપ્રભુજી શ્રી સુબોધનીજી અંતર્ગત આજ્ઞા કરે છે કે પુષ્ટિ માર્ગીય વૈષ્ણવના બે પરમ ફળ છે. વૈષ્ણવના બે પરમ ફળ જે પુષ્ટિ માર્ગમાં દીક્ષિત થયો છે, એક નંદ મહોત્સવનો આનંદ, નંદ મહોત્સવનો આનંદ, જે આનંદ બ્રજભક્તોને પ્રાપ્ત થયો, જે આનંદ શ્રી વલ્લભની કૃપાથી સુરદાસજીને પ્રાપ્ત થયો. જ્યારે શ્રી સુરદાસજી, શ્રી મહાપ્રભુજી શ્રી વલ્લભના સન્મુખ થયા અને હું પતિ તન કો નાયક મોસમ કોન કુટિલ ખલ કામી જિન તન દિયો તિનહી બિસારિયો એસો નમક હરામી ધિંધ્યાવા લાગી ગયા, તો આચાર્યજી આજ્ઞા કરી કે સુર હે કે કાહે ધિંધ્યાત હે, કછુ ભગવદ લીલા કા, ભગવદ લીલા કો ગાન કર. પુષ્ટિ માર્ગ ધિંધ્યાવે કો માર્ગ નહીં હૈ, ધિંધ્યાવું એટલે કે રડવું, આ માર્ગ છે સુરાનો કાયરનો નહીં કામ જો. શ્રી મહાપ્રભુજીનો સુર વીરનો માર્ગ છે. સુર હે કે કાહે ધિંધ્યાત હે, ધિંધ્યાવું શું? અરે આ જે આનંદ ગોપીજનોને મળ્યો, 8452 વૈષ્ણવોને મળ્યો, અમારા એવા ક્યાં ભાગ્ય, અમને થોડે મળી શકે, આનું નામ છે ધિંધ્યાવું. શ્રી મહાપ્રભુજી કે પુષ્ટિ માર્ગ ધિંધ્યાવાનો માર્ગ નથી. કોઈ પણ કેવો સમય કેમ ન હોય, કોઈ પણ દેશ કેમ ન હોય, કેવો પણ કાલ કેમ ન આવી જાય, તો પણ કૃષ્ણ તમારી ગતિ છે, એ કૃષ્ણ તમને મળી શકે છે, મળી શકે છે ને મળી જ શકે છે. એટલે તો આપણા ભગવદીઓ ગાયું ને કે સબ યુગતે અધિકાઈ કલયુગ, સબ યુગતે અધિકાઈ જા યુગ મે શ્રી વલ્લભ પ્રગટે સેવા રીત દિખાઈ, સબ યુગતે અધિકાઈ. અરે ભગવદીઓએ તો આ કલયુગ ને સતયુગ માન્યું છે,
સાધારણ જીવ કે હવે તો બહુ કરલિયુગ આવી ગયો ને હવે તો બધા પાપ વધતા ગયા ને પાપ જ છે ને ક્યાંય ધર્મ નથી ને લોકોને રુચિ નથી ને ઘણા લોકો એવી વાતો અમારી આગળ કરતા હોય. હવે તો છોકરાઓમાં ભાવ નથી રહ્યો ને બધા સમય એવો આવી ગયો ને જે આમ શું, અરે આ બધું રડવાનો માર્ગ નથી, પુષ્ટિ માર્ગ હા ધંધ્યાવાનો માર્ગ નથી. ભક્તો શું કહે છે, સબ યુગતે અધિકાઈ કલયુગ, સબ યુગતે અધિકાઈ, આ કલયુગ જ સતયુગ છે. એટલે શું કે સત્ય એટલે ઈશ્વર, યુગ એટલે સંબંધ, જે યુગમાં ઈશ્વરનો સંબંધ થાય એ જ યુગ સતયુગ. ધ્યાન આપજો, ભક્તો કહે છે કે અમે સતયુગમાં હશું પરંતુ ત્યાં અમારો બ્રહ્મ સાથે સંબંધ ન થયો એ યુગ એમને નીકળી ગયો. અમે ત્રેતામાં હશું, દ્વાપરમાં પણ અમારો જન્મ થયો હશે પણ ત્યાં પણ બ્રહ્મનો સાથે અમારો સંબંધ ન થયો એ યુગ એમનેમ નીકળી ગયો. પરંતુ કલયુગમાં મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીનું પ્રાગટ્ય થયું અને એમને બ્રહ્મ સાથે અમારો સંબંધ કરાવી દીધો એટલે આ જ યુગ અમારા માટે સતયુગ છે. આ જ યુગ સતયુગ છે કારણ કે આ કલિકાલમાં મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીનું પ્રાગટ્ય થયું. પુષ્ટિ મહારસદેન પ્રગટે, અમારો બ્રહ્મ સાથે સંબંધ કરાવ્યો. યે તો અચ્છા અવસર હે, આ કલયુગ તો સારો એક મજાનો અવસર છે. મહાપ્રભુજી કે ધિંધ્યામત ભગવદ લીલા ગાન કર, તો કે કૃપાનાથ મેં કા જાનું ભગવદ લીલા, આપી કૃપા કરો. અને શ્રી વલ્લભની કૃપાથી શ્રી મહાપ્રભુજીએ દશમસ્કંદની જે કારિકાઓ છે, અનુક્રમણિકા જે છે, એ સુરદાસજીને સંભળાવી અને એ લીલાનો આનંદમાં એ સુરદાસજી પહોંચી ગયા. સીધા શ્રી મહાપ્રભુજીની કૃપાથી નંદ મહોત્સવમાં સાક્ષાત જે નંદ મહોત્સવ જે બ્રજનો આનંદ જે ચાલી રહ્યો છે એ બ્રજાનંદનો એ આનંદ સાક્ષાત રૂપે જોવા લાગી ગયા, દર્શન કરવા લાગી ગયા. નંદ યશોદાના દર્શન થયા, ગ્વાલ બાલોના દર્શન થયા, નાચ ગાન કુલાહલ થઈ રહ્યું છે, નંદ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. અને એ ઉત્સવના દર્શન કરીને શ્રી સુરદાસજી એ બડી બધાઈ ગઈ, બડી બધાઈ. અને એ બડી બધાઈમાં જે શ્રી સુરદાસજી જે નંદ મહોત્સવનું સાક્ષાત એ લીલાના એ દર્શન કરી રહ્યા છે, આનંદ માણી રહ્યા છે. કેવો આનંદ છે બ્રજમાં, નંદસ આત્મજ ઉત્પન્ને જાતા લાદો મહામના, જ્યારે નંદ ને ત્યાં એમને ત્યાં લાલાનો જન્મ થયો, નંદસ આત્મજ ઉત્પન્ન, એવો આહલાદ ઉત્પન્ન થયો, એવો આનંદ પ્રગટ થયો. અને એ નંદ મહોત્સવ નું વર્ણન શ્રી સુખદેવજી 18 શ્લોકોમાં કર્યું છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આ જે 18 શ્લોકમાં જે આનંદનું વર્ણન જે કરવામાં આવ્યું છે એ આનંદની એક બૂંદ એક ટીપુ પણ જો જીવને એનો અનુભવ થઈ જાય તો માનો ભાગવતના 18,000 શ્લોક, શ્રીમદ ભગવદ્ ગીતાના 18,000 અધ્યાય એનો મર્મ એ જીવ જાણી ગયો. એ 18 શ્લોકોમાં જે આનંદનો જે વર્ણન છે જે ભાગવતમાં કરવામાં આવ્યું છે, શ્રી સુખદેવજીએ કર્યું છે, એ આનંદ કેવળ એક રંચક અનુભવ પણ આપણને થઈ જાય તો 18,000 શ્લોકનો એ મર્મ આપણે એ રહસ્ય આપણે જાણી ગયા એમ માનજો. નંદો મહામનાસ્તેભ્યો વાસાલંકાર ગોધનમ સુતમા ગદવંદિભ્યો યેને વિદ્યોપજી. શ્રી નંદરાયજી એમને ત્યાં આત્મજનો જ્યારે પ્રાગટ્ય થયું, જો અહીંયા શ્રી મહાપ્રભુજી સુબોધની જે અંતર્ગત આત્મજ શબ્દની જે વ્યાખ્યા કરે છે, શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે કોઈના દ્વારા લીધેલો પુત્ર એટલે જો ગોદમાં લીધેલો દીકરો હોય તો એના માટે શ્રી સુખદેવજી આત્મજ શબ્દનો પ્રયોગ ન કરતા. એનો અર્થ શું થયો કે જે કારાગ્રહમાં એક શ્રી ઠાકોરજીનું જે પ્રાગટ્ય થયું છે એવું જ પ્રાગટ્ય ધર્મી સ્વરૂપ શ્રી યશોદાજીના ભાવ સ્વરૂપથી ગોકુલમાં પણ એ અર્ધરાત્રિમાં થયું છે. આ એનું પ્રમાણ છે. જો મથરાથી જ વસુદેવજી એ લાલાને કૃષ્ણને લઈને આવ્યા ને નંદરાયજીને આપ્યા એમનો ખોડો ભરી દો એ જ વિચારીએ તો પછી આ સંસ્કૃતમાં જે આત્મજ શબ્દ છે એનો પ્રયોગ અહીંયા નિષેધ થઈ જાય. લેકિન આ એક પ્રમાણ છે
કે કારાગ્રહમાં પણ ઠાકોરજીનું પ્રાગટ્ય થયું અને યશોદાજીના ભાવ સ્વરૂપથી ત્યાં નંદાલયમાં પણ ઠાકોરજીનું પ્રાગટ્ય થયું. અને બીજું પ્રમાણ શ્રી મહાપ્રભુજી આપ્યું કે જ્યારે ઓલી માયા કંસ જ્યારે એને મારવા માટે આવ્યો ત્યારે માયાએ શું કીધું કે તને મારવાવાળાનો જન્મ ક્યાંક થઈ ચૂક્યો છે. જો મથરાવાળા જ કૃષ્ણ ત્યાં ગયા છે એ એક જ જો પ્રાગટ્ય હોત તો શું કેત માયા, તને મારવાવાળો ક્યાંક વયો ગયો છે અહીંથી. પરંતુ માયાએ કીધું કે તુજે મારને વાલે કા જન્મ તો ઓર કહીં હો ચુકા હૈ. આનો મતલબ એ છે કે ગોકુલમાં પણ ઠાકોરજીનું પ્રાગટ્ય છે. અને જ્યારે મથરાથી જે સ્વરૂપ પધાર્યું, બંને સ્વરૂપ એકત્રિત થયા. અને આગળની જે પછી બ્રજલીલાઓમાં જ્યાં વર્ણન આવે છે કે અક્રૂરજી પધાર્યા અને કૃષ્ણને પાછા મથરા લઈ ગયા, તો જે મથરાથી જે આવ્યા હતા પ્રભુ એ મથરા પધારી ગયા, અને જે ગોકુલમાં જેનું પ્રાગટ્ય થયું હતું એ તો નિરંતર ગોકુલમાં જ રહ્યા. કારણ કે જો ગોકુલમાંથી પ્રભુ પધારી જાય, બ્રજથી પ્રભુ પધારી જાય, તો બ્રજભક્તોના પ્રાણ ત્યાં જ નીકળી જાય, અંતિમ અવસ્થા એને પ્રાપ્ત થઈ જાય. એટલે એ નિરંતર ઠાકોરજી ત્યાં જ બિરાજ્યા છે. એટલે માટે નંદસ આત્મજ ઉત્પન્ને જાતહલાદ, આનંદ જ્યારે હૃદયમાંથી પ્રગટ થાય તો એને જાતહલાદ કહેવાય. આનંદ કિયા, કાલે અમે આનંદ કર્યું તો કૃતહલાદ, આનંદ લીધું તો નિતહલાદ. પરંતુ જ્યારે આનંદ હૃદયમાંથી સ્વતઃ પ્રગટ થઈ જાય એને જાતા હલાદ. ઠાકોરજીના પ્રાગટ્ય સાથે કેવલ નંદરાયજી નહીં અપિતુ સમસ્ત બ્રજભક્તોને એવો જાતા હલાદ પ્રગટ થઈ ગયો આનંદ, કે માનો મારે ત્યાં જ લાલાનું પ્રાગટ્ય થયું છે. આ ઠાકોરજીનું ઐશ્વર્ય છે શ્રી આચાર્યજી સમજાવે. બાકી પાડોશીને ત્યાં દીકરાનો જન્મ થયો હોય, હા આપણે એને વધાઈ આપીએ, થોડા ઘણા રાજી પણ થઈ જઈએ, પરંતુ જેટલો આનંદ ઓલાના માતા પિતાનો હોય એટલો આનંદ આપણને તો ન હોય ને. પરંતુ ઠાકોરજીનું જ્યારે બ્રજમાં પ્રાગટ્ય થયું તો બધાની અંદર જાતા હતા કે એ તો મેરે યહાં પે પ્રભુ કો પ્રાગટ્ય ભયો હૈ, મેરે યહાં પે લાલા કો જન્મ ભયો હૈ, અને મહામનવાલા થઈ ગયા. એવા શ્રી નંદરાયજી કેવલ લૌકિક રીતથી નહીં, શાસ્ત્રોક્ત રીતિથી પણ સુંદર સ્નાન આદિથી નિવૃત્ત થઈ અલંકાર આદિ ધારણ કરીને બ્રાહ્મણોને અલંકૃત એવી 2,00,000 ગાયોનું દાન કર્યું. રત્ન સમૂહ સહિત જરીના વસ્ત્રો અને સાથે આવૃત 7 તિલોનો પર્વતનું દાન, જે અન્નમાં તલદાન જે મુખ્ય કહેવાય છે, એ તિલદાન, ગૌ, હિરણ્ય, વસ્ત્ર, રત્ન, આ 5 દાન બધા દેવ સંબંધી છે. અને આ પ્રકાર દાનના માધ્યમથી એમને ધનની શુદ્ધિ કરી. તમને સ્મરણ હશે પ્રથમ દિવસે પૂજ્ય શ્રી પિતૃચરણે આજ્ઞા કરી હતી કે ધનની શુદ્ધિ દાનથી થાય છે. જાણતા અજાણતા ક્યાંક અનીતિનું, અધર્મનું જે ધન આપણા ઘરમાં પ્રવેશ કરે, એ ધર્મ ઘરમાં ક્લેશ કરાવે, તો આવશ્યકતા છે ધન શુદ્ધિની. અને એ ધન શુદ્ધ થાય છે ભગવદ કાર્યમાં, સદકાર્યમાં એ ધનનો વિનિયોગ કરવો. ધનની 3 ગતિ શાસ્ત્રોમાં બતાવી છે. સર્વપ્રથમ તો ધનની જે એક સાધારણ ગતિ છે કે એને ભોગી લો, ભોગ. ઉત્તમ ગતિ છે દાન, દાનમ ભોગો નાશ તિસ્રો. ધનની ઉત્તમ ગતિ છે દાન. મધ્યમ જે ગતિ કહેવાય છે એને ભોગ. ઘણા એવા હોય કે ભોગ પણ ન કરે, દાન પણ ન કરે, બસ સંચય, ભેગું કરવું, પછી એવા ધનનો નાશ થઈ જાય છે. જ્યાં અલૌકિક કાર્ય, ભગવદ કાર્ય થતા હોય એ ધનનો સદુપયોગ કરવો પ્રિય છે. વાત નીકળી છે, ધ્યાન રાખજો, યાદ રાખજો, ધનના લક્ષ્મીના ક્યારે પણ પતિ બનવાની કોશિશ નહીં કરતા. લક્ષ્મીના પતિ તો નારાયણ છે. લક્ષ્મીના ધનના પિતા બનવાની કોશિશ કરો. જેમ એક પિતા એની દીકરી મોટી થઈ જાય તો યોગ્ય સ્થાન જોઈને એનું દાન કરી દે છે, ઉસી પ્રકાર સે લાગે કે હા કંઈક ધન ભેગું થયું છે, આમ નહીં તો કંઈક લૌકિક કાર્યમાં ખર્ચો થઈ જાય, એના કરતાં ભગવદ કાર્યમાં આનો વિનિયોગ ન કરીએ. એના પિતા બનો, આ ઉત્તમ સમય છે, આ ઉત્તમ સ્થાન છે,
આ સુંદર શ્રી ગોવિંદ કુંજ હવેલીનું નિર્માણ થઈ રહ્યું છે, તો પણ શું કામ આપણે સંકોચ કરીએ? શું કામ આ સુંદર અવસર આપણને પ્રાપ્ત થાય છે આપણે આપણી ભાવના પ્રગટ ન કરીએ? આ સુંદર મજાનો એક સુંદર અવસર છે પ્રિયજનો, જે 84252 વૈષ્ણવની જે યોજના, એ અંતર્ગત સહજતાથી વૈષ્ણવ એ ગોવિંદ કુંજ હવેલીના નિર્માણ કાર્યમાં લાગી શકે છે. મહામન સાથે એ ભગવદ કાર્યમાં આપણા ધનનો વિનિયોગ અવશ્ય કરવો જોઈએ. આ આપણું કાર્ય છે, આપણું મંદિર છે, આપણા માટે છે. નિત્ય લાભ તમને જ વધારે સૌથી વધારે મળવાનો છે. તો ધન દાન કરવાથી એ ધનની શુદ્ધિ થાય છે, શુદ્ધ બને છે. દાનમ ભોગો નાશતિ સર્વ. નંદરાયજી જ્યારે એમના ત્યાં આનંદ એટલે કૃષ્ણનું પ્રાગટ્ય થયું, મહામનવાળા થયા અને શાસ્ત્રોક્ત પ્રકારથી ધનની એમને શુદ્ધિ કરી. બ્રજઃ સંપૃષ્ટ સંતૃપ્ત દ્વારાજીર ગૃહાંતર ચિત્રધ્વજ પતાકા સ્તક ચૈલ પલ્લ તોરણઈ. શુકદેવજી વર્ણન કરે છે કે આજે બ્રજનું ઘર ઘર સજાવવામાં આવ્યું, બંધનવાર બાંધવામાં આવ્યા, તોરણ બાંધ્યા, અને એટલું જ નહીં, ગ્વાલ બાલોએ ગાયોને પણ સજાવી, ચાંદીના ખૂર સોનાના સિંગ એ ગાયોને ધરાવવામાં આવ્યા છે, કમર પર સુંદર જુલડાલી આભૂષણ એમને ધરાવ્યા, વાછડા વૃષભ ઉપર હલ્દી અને તેલને મલાવીને સુંદર એની ઉપર ચિત્રકારી કરવામાં આવી, અને ગ્વાલ બાલ પોતાની કામર ભરીને દૂધ દહીથી લઈને નંદ ભવન તરફ જવા લાગી ગયા. ગોપ્યશ્ચા કર્ણ મુદિતા યશોદાયા સુતોદ્ભવમ આત્માનં ભૂષયાશ્ચક્રુર વસ્ત્રાકલ્પા જનાદિભિઃ. અહીંયા શ્રી મહાપ્રભુજી બતાવે છે કે શ્રી સુખદેવજીએ સમાધિ ભાષાનો પ્રયોગ કર્યો. સુખદેવજી કહી રહ્યા છે કે ગોપ્યશ્ચા કર્ણ મુદિતા યશોદાયા સુતોદ્ભવમ આત્માનં ભૂષયાશ્ચક્રુર વસ્ત્રાકલ્પા જનાદિભિઃ. જ્યારે ગોપીઓ કાંતિ સાંભળ્યું કે યશોદાયા સુતોદ્ભવમ, યશોદાને ત્યાં ભાવ સ્વરૂપથી ઠાકોરજીનો લાલનનું પ્રાગટ્ય થયું છે, ગોપ્યશ્ચા કર્ણ મુદિતા એ શ્રુતિરૂપા ગોપીજનો મુદિત થઈ ગઈ, અને સાંભળવા માત્રથી જ એમના અંદર એટલો આનંદ થયો, જે આનંદ ગ્વાલ બાલોને સાક્ષાત રૂપે જ્યારે દર્શન કર્યા, એ આનંદ જે ગ્વાલને દર્શન કરીને જે આનંદની પ્રાપ્તિ થઈ, પરંતુ ગોપીજનોને તે સાંભળવા માત્રથી જ એ આનંદની પ્રાપ્તિ થઈ ગઈ. ગોપ્યશ્ચા કર્ણ મુદિતા. શ્રી આચાર્યજી આજ્ઞા કરે છે કે એ ગોપીઓના હૃદયમાં જે આનંદ પ્રવર્તિત થયો, વ્યાપક થયો, એ વાણીનો વિષય નથી, ક્યોંકે વહ તો વર્ણદાતીત હૈ. શબ્દ પ્રેમને શબ્દોના એને અલંકારથી ન શકાય. પ્રેમ વહી હૈ જો અનિવર્ચનીય. પ્રેમ કી જો પરિભાષા ભક્તિ સૂત્રમાં પણ જે નારદજીએ પણ બતાવી, જો અનિવર્ચનીય હે, જેનું વર્ચન જેનું વર્ણન ન થઈ શકે, એ જ પ્રેમ છે. શ્રી આચાર્યજી કહે છે કે જે ગોપીઓનો જે આનંદ છે એનું વર્ણન થઈ ન શકે. ગોપ્યશ્ચા કર્ણ મુદિતા યશોદાયા સુતોદ્ભવમ આત્માનં ભૂષ્યાશ્ચક્રુ. હવે જો આ શ્લોકમાં શ્રી મહાપ્રભુજી વિશેષ આપણને સમજાવી રહ્યા છે કે અહીંયા શ્રી સુખદેવજીએ વર્ણન કર્યું કે આત્માનામ ભૂષ્યાશ્ચક્રુર, ગોપીજનોએ એ વધાઈ સાંભળીને પોતાના આત્માનું શૃંગાર કરવા લાગી ગયા. શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે જે આભૂષણ જે હોય, ભૂષણ તો દેહના થાય ને, અને અહીંયા શું શબ્દનો પ્રયોગ થયો, આત્માનં ભૂષ્યાશ્ચક્રુર. શૃંગાર એ તો શરીરનું થાય, દેહનું થાય, તો પછી અહીંયા આત્મા શબ્દનો પ્રયોગ શું કામ કર્યો? શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે ગોપીઓના અંદર એ ભાવ છે કે અમે અમારા શરીર અમારા દેહનું તો સમર્પણ ઠાકોરજીને કરવું જ છે, પરંતુ એ પ્રભુને મળ્યા કેટલા પરિવત્સર, કેટલા સહસ્ત્ર
પરિવત્સર કેટલા યુગો વીતી ગયા, આજે અમને પુનઃ એ ઠાકોરજીના દર્શનનો લાભ પ્રાપ્ત થશે. એટલે કેવલ અમારે અમારા શરીરનું જ સમર્પણ નથી કરવું, અમે એ તો અમારા પ્રાણના પણ પતિ છે, એટલે અમારી આત્મા અમારા પ્રાણ એ પણ ઠાકોરજીને સમર્પિત કરવા છે. શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે આ જે ગોપીઓનો અંદર રહેલો જે ભાવ છે એને કહેવાય છે આત્માનું આભૂષણ. એ આત્માનું આભૂષણ છે. જ્યારે અંતઃકરણમાં આવો ભાવ જાગૃત થઈ જાય, આજે આપણે આજે બ્રહ્મ સંબંધ લઈએ છીએ એ શું છે, એ આત્માનો શિંગાર છે. હે પ્રભુ, કરોડો વર્ષો થઈ ગયા અમે આપથી વિખૂટા પડ્યા, અને વિખૂટા પડ્યા પછી પણ આપના માટે જે તાપ આરતી થવી જોઈએ એ અમારે અંદર નથી, એવો હું જીવ અહમતા મમતારૂપી સંસારમાં ઘેરાઈને ફસાઈ ગયો, આપના માટે તાપારતી નથી એવો હું જીવ આજે પુનઃ આપની શરણમાં આવ્યો છું, આપે જ મને ખેંચ્યો છે, અને હવે જે મારું ઘર પરિવાર સ્ત્રી પુત્ર આ જે પણ કંઈક મારું માનીને બેઠો છું એ બધું પ્રભુ આપને સમર્પિત કરું છું. આ શું છે પ્રિયજનો? બ્રહ્મ સંબંધ એ આપણા આત્માનો શૃંગાર છે. ઠાકુરજી આ દેહના શૃંગારથી પ્રસન્ન નથી થતા, આત્માના શૃંગારથી પ્રભુ પ્રસન્ન થાય છે. ઠાકુરજી આત્મ સંબંધી છે, એટલે આપણે આત્મનિવેદન લઈએ છીએ. તો ગોપીઓનો એ ભાવ એટલા માટે અહીંયા આત્માનામ ભૂષ્યાશ્ચ ચક્રુર વસ્ત્રાકલ્પાજનાહિ સુનિયાનંદે સબ લોગ ગોકુલ ગુનીત ધુનિ બ્રજ ભયો મહર કે જબ યહ વાત સહજ શૃંગાર તન પહેરે નૂતન ચીર કાજર નૈન લિયે બ્રજ ભયો મહર કે પૂત જબ યહ વાત સુનિધાઈ સબ બ્રજ નારી સહજ શૃંગાર કિયે સુંદર સબ શૃંગાર ધારણ કરકે આજ મેં અપને પ્રિયતમ કો મિલને જા રહી હું. આજે મને મારા લાલાના દર્શન થશે. અલગ અલગ પ્રકારની ગોપીઓ, કોઈનો વાત્સલ્ય ભાવ છે, કોઈનો માધુર્ય ભાવ છે, કોઈનો સખ્ય ભાવ છે, કોઈનો નિર્ગુણ ભાવ છે, ને પોતપોતાના ભાવથી નૂતન ચીર સુંદર નૂતન શૃંગાર ધર્યા, સુંદર નૂતન વસ્ત્ર ધારણ કર્યા, અને કાજર નયન દિયે. એક ગોપીએ એટલું મોટું મોટું કાજલ લગાવી દીધું, એને જોઈને બીજી સખીએ પૂછ્યું કે અરે બહેના, આખી ડબ્બી ખાલી કરીને આવી ગઈ કે શું, પૂરી ડબ્બી પહોંચલી? તો કે નહીં નહીં બહેના, એસી બાત નહીં હે, આજે પ્રથમવાર લાલાની ઝાંખી થશે, લાલાના દર્શન થશે, એટલી એટલી ભીડ ત્યાં આવી હશે. હવે ઈ લાલાના દર્શન માટે ત્યાં કોઈની નજર લાગી જાય, હવે ઈ લાલાને એની નજર ઉતારવા માટે ક્યાં યશોદા પાસેથી પાછું કાજલ માંગવું, તો આજે આંખમાં જે આ કાજલ લગાડ્યું છે એ કાજલ કો દીઠો ના વાકુ લગા દુંગી. તન પહેરે નૂતન ચીર કાજર નૈન દિયે તન પહેરે નૂતન ચીર કાજર નૈન દિયે કસી કંચુકી તિલક લીલાર શોભિત હાર દિયે કસી કંચુકી શોભિત હાર કર કંકન કંચન થાર મંગલ સાજ દિયે કર કંકન કંચન થાર મંગલ સાજ દિયે. જો શુકદેવજી પણ નવ કુંકુમ કિંજલ મુખ પંકજ ભૂતયઃ બલિભિસ્તરિતમ જગમો પૃતૃશ્રોણ્યશ્ચલત્કુચા. એ ગોપીઓ સુંદર હાથમાં કંકણ ધારણ કર્યા છે, ગલામાં સુંદર હાર ધારણ કર્યો છે, અને સુંદર શૃંગાર ધારણ કરીને ગોપીઓના શૃંગાર એ ઠાકુરજી માટે છે.
કે પ્રભુએ શિંગારને જોઈને પ્રસન્ન થઈ જાય, આનંદિત થઈ જાય. કારણ કે ગોપીઓનો શિંગાર ઠાકોરજી માટે છે, ને જ્યાર સુધી ઠાકોરજીની દ્રષ્ટિ ન પડે તો એ કરેલો શિંગાર અધૂરો છે. जब तक ना पड़े आशिक की नजर, श्रृंगार अधूरा रहता है. घूंघट की आड़ से दिलबर का दीदार अधूरा रहता है. जब तक ना पड़े आशिक की नजर, आशिक कौन है? श्री ठाकुर जी प्रियतम. गोपियों ना श्रृंगार एना माटे, अने जार सुधी एनी दृष्टि न पड़े, आपणे केटला श्रृंगार धारण करी लईए, समाज ने प्रसन्न करवा माटे एटला एटला भारी श्रृंगार धारण करीने जईए. ઘણી વાર બહુ વધારે ધરાવી દીધા હોય તોય તકલીફ, ને ઓછું હોય તોય. હા, ક્યોંકિ કુછ તો લોગ કહેંગે અરે આટલું બધું હોય, અને સાવ આમ એવા જઈએ આવી રીતે હોય. બંને બંને રીતે છે, પરંતુ સજો તો ઉનકે લીએ, સમારો તો ઉનકે લીએ જો કદરદાન હો. સુંદરતા મધુરાધિપતે રખિલમ મધુરમ. આ સંસાર તમારી કદર નહીં કરે, હા, મારો આપણો શ્યામ સુંદર ઠાકોરજી જ તમારી કદર કરશે પ્રિયજન. એટલે ઠાકોરજી સામે પણ જઈએ તો એ ગોપીના ભાવથી. ઘણી વાર વૈષ્ણવ બહાર પ્રોગ્રામમાં જવું હોય તો સજી સંવારીને, અને ઠાકોરજીની સેવામાં તો એમને એમ વાળ આમ ત્યાં આવતા હોય, ધોતી પણ ગીલી ભીની, દુર્ગંધ આવતી હોય. અરે એ કોઈ રીત હે ઠાકોરજી કે આગે જાવે? નહીં, સરસ અત્તર વગર લગાડીને, હા, મુખમાં વીડી ઉત્તર, હા, સુંદર સુગંધી પધરાવીને અમારા ઠાકોરજી અમારાથી શ્રમ ન પડે, દુર્ગંધ ન આવી જાય, ઠાકોરજીના સ્પર્શ કરીએ એની પહેલાં પણ અત્તર હાથમાં સમર્પીએ. તમે જુઓ તો ખરા આ કેવો પુષ્ટિ માર્ગ છે, જ્યાં પ્રભુના તત્સુખનું વિચાર છે, કે જ્યાં કેવલ એ ઈશ્વર છે ને અમે એના સેવક, એ નહીં, એ મારા પ્રિયતમ છે, વો મેરે હૈ. એટલો ક્લોઝ, એટલું નિકટ સંબંધ જોડી દીધું શ્રી મહાપ્રભુજીએ ઠાકોરજી સાથે આપણો, એકદમ નિકટ. ઓલા રોજ ગોવિંદ સ્વામીને કાંકરી મારતા ને, હવે તો એક દિવસ ગોવિંદ સ્વામી ઉપાડીને ઠાકોરજીને કાંકરી મારી, એક વાર ઉઠાવતી દીધી. ગુસાઈજી, અરે કે યે કા? તો કે તુમારો લાલા દેખો, વો ભી તો રોજ મુકું કંકર માર રહે, તો મેં ભી મારે. કેટલો આ અધિકાર તો જુઓ, કેટલો આપી દીધો વૈષ્ણવને, ભક્તને. આ પુષ્ટિ માર્ગ છે પ્રિયજનો, પુષ્ટિ માર્ગની આ વિલક્ષણતા છે. એટલે જ્યારે ઠાકોરજીને સન્મુખ જઈએ, પુષ્ટિની એ રીત છે, સેવાની એ રીત છે, પ્રભુને સુખ પહોંચે એ ભાવથી. એટલા માટે આ ગોપીઓ કસે કંચુકી તિલક લીલા શોભિત હાર, એવા હાર પહેરીને ગઈ ને એમાંથી છમ છમ વાગે. ઓલી ગોપી કે આ હાથે ગળામાં હાર પહેર્યું છે કે ઝુંઝુના પહેનો હે? આ શું ગળામાં ધરાવ્યું છે? ઓલી ગોપી કે અરે લાલાના દર્શન કરવા માટે જઉં છું, બહુ ભીડ હશે નંદાલયમાં, દૂર દૂરથી એના દર્શન કરવા માટે બધા આવ્યા હશે, ક્યાંક એમ મચલી ગયો તો પછી હવે ક્યાં ઝુંઝુનો ગોતીશ? હવે આ જે ગળામાં હાર પહેર્યું છે, છમ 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 બજા લુંગી, વાકું રીજા લુંગી. ગોપીઓ કે શિંગાર ઠાકુરજી કે લીએ, મુખ મંડિત રોરી રંગ સિંદૂર માંગ છોરી, મુખ માંગ્યો રોરી રંગ સિંદૂર માંગ છોરી, ઉર અંચલ ઉડતન જાની સારી સુરંગ સુરી, યહ બાત સુની બ્રજ ભયો મહર કે પૂત, જબ યહ બાત સુની. એક ગોપી માથામાં સિંદૂર ધરાવીને જાય છે, એવો સિંદૂર માથામાં. બીજી સખીએ પૂછ્યું
अरे बहना आज इतनो तेने माथे पे सजायो, ये सिंदूर का बात है? अरे आज तो मेरे प्रियतम पधारे हैं, आज मेरे प्रियतम के मुख दर्शन होंगे, मेरे पति के मुख दर्शन होंगे, तो ये माथे में जो रोरी ये सिंदूर जब वो देखेंगे तो वो बड़े राजी हो जाएंगे, प्रसन्न थी जैसे। अने ए मने जोई ने कैसे आओ मेरी प्रिय वल्लभा आओ। बोली गोपीए मन में विचार करो कि आ नानकड़ू माथा में लगाड़ू छे टीको, तो एने जोई ने जो लालन प्रसन्न थी जाए तो हूँ बधी जगह सिंदूर लगाड़ी दू तो पछी केटला राजी थी जैसे। तो ओलाए तो टीको ने थोड़ूक लगाड़ी दो ना, तो आखी डब्बी माथा उमा लगाड़ी ने प्रभु ने प्रसन्न करवा माटे। अलग अलग भाव थी गोपीजनों प्रभु ना दर्शन करवा माटे सुंदर श्रृंगार वस्त्राभूषण थी सजावी ने नंदालय मा जई रहा छे। ते अपने अपने मेल निकसी भांति भली, ते अपने अपने निकसी भांति भली, मानो लाल मुनि अने पांति पिंजरा तोर चली, मानो लाल मुनि ने की पांति पिंजरन चूर चली, एक बदन उघारी निहार देही हसी बदन उधारी निहारत देत आशीष खरी, चिर जीवे जशोदानंद पूरन काम परी, चिर जियो यशोदानंद पूरन काम करी, धनी दिन धनी धनी पहर धरी, धन्य धन्य दिवस धन्य रात्र धन्य यह पहर घरी, धनी धन्य महरी की कोख भाग सुहाग भरी, धन्य धन्य महरी जुकी कोख भाग सुहाग भरी, जिन जायो ऐसो पूत सुख भरनी कफरी, जिन जायो ऐसो पूत सब सुख फलन फरी, धीर था प्यो सब परिवार मन की था प्यो सब परिवार मन की शूल हरे, मिले नाचत करत कलोल छिरकत हर नदी, मिले नाचत करत कोलाहल छिरकत हर दही, मनु पर अधिकृत दूध बही, ए मानो बरसत भादो मास नदी द्रत दूध बही, ओ ब्रज भयो महर के फूल जब यह बात सुनी, ए ब्रज भयो महर के पूत जब यह बात, मनु लाल मुनियानी पांत पिंजरा तोर चली, लाल ए प्रेम नो रंग छे, अने प्रेम ना रंग मा ए मुनिया मानो ए बधी गोपीजनो पिंजरा घर संसार बधु छोड़ी ने ठाकुरजी ना दर्शन करवा माटे एवी दौड़ी रही छे, एवी हरकाई रही छे, ग्वाल बाल दूध हल्दी नो छिटकाव करी रहा छे, मनु बरसत भादो मास दधी घृत दूध बही, जेम भादो मास मा जलनी वृष्टि थाय एम दूध दही नी वर्षा थई रही छे, मिली नाचत करत कलोल छिरकत हरत दूध दही, चीरे जीवे यशोदा नंद पूरन काम परी, जिन पायो ऐसो पूत सब सुख फरनी परी,
એશી સુરદાસજી આ લીલાનો સાક્ષાત દર્શન અનુભવ કરી રહ્યા છે એટલું અગાધ આનંદ મહોત્સવનું વર્ણન કર્યું અને હવે તો અંતમાં શ્રી મહાપ્રભુજી સુરદાસને કહ્યું કે સુર અબ આગે કી કહેવે કી નહીં કહેવા અબ આગે કી કહેવે કી નહીં અબ તો જો યે લીલા જો ઠાકુરજી કી સેવા કરે જે હરિનું ભજન કરે એને આ આનંદ એ નિત્ય એના ઘરમાં આનંદ મહોત્સવનો આનંદ છે તબ ઘર ઘર બેરી મૃદંગ પટહની શાન બજે વર બાંધી બંદન માલ અરુધ્વજ કલશ સજે તબ તા દિન તે વેરો સુખ સંપતિ ગોલોક છે રમા વૈકુંઠ છે જ્યાં પ્રભુની હું સેવા કરું છું પણ અહીંયા તો મારી જેવી અનંત ગોપીઓ છે અનંત લક્ષ્મીઓ છે હવે આ તનુજા સેવા આ ગોપીઓની અને વિત્તજા સેવા હવે મારી સુખ સંપત્તિ ના તજે તબ તા દિન તે વેલે લોગ સુખ સંપત્તિ ના તજે એ સુની સુર સબન કી યહ ગતિ જે હરિ ચરણ ભજે સુની સુર સબન કી યહ ગતિ જે હરિ ચરણ ભજે સેવા કરે છે એના ઘરમાં રોજ આનંદ મહોત્સવ છે રોજ આનંદ છે જે આપની બતાય રીત જે છે એના અનુસાર જે સેવા કરે છે આ શ્રી મહાપ્રભુજીના વચન છે પ્રિયજન અને શ્રી મહાપ્રભુજીની કૃપાથી એ નંદ મહોત્સવનો આનંદ એ અનુભવ શ્રી સુરદાસજીને પ્રાપ્ત થયો રોહિણી ચ મહાભાગ નંદ ગોપા વિનંદિતા વ્યચરત દિવ્યવાસસ્ત્ર કંઠાભરણ ભૂષિતા અહીંયા બહુ વિશિષ્ટ વાત શ્રી રોહિણીજી માટે મહાભાગ શબ્દનો પ્રયોગ કર્યો વસુદેવજીની પત્ની રોહિણીજી હવે નંદ મહોત્સવ આનંદ ઉત્સવ ચાલી રહ્યો છે પણ રોહિણીજીના મનમાં સંકોચ છે કે પતિ ઉપસ્થિત નથી પતિ તો ત્યાં મથુરામાં અને આવી અનુપસ્થિતિના સમયમાં હું ઉત્સાહ આનંદ મનાવવા જાઉં તો એ ક્યાંક મર્યાદાનું ઉલ્લંઘન થઈ જાય તો મનમાં સંકોચ છે અંદર બેઠા છે રૂમમાં ત્યાં નંદ બાબા આવ્યા નંદ બાબા આવીને રોહિણીજીને કહે છે નંદ ગોપાભિનંદિતા આપે આજ્ઞા કરી કે અરે આવા દિવસો વારે ઘડીએ નથી આવતા આપ પણ આ નૂતન વસ્ત્ર ધારણ કરો અને ઉત્સવમાં આપ પણ સંમિલિત થાઓ નંદરાયજીએ સન્માનિત થઈને રોહિણીજીને દિવ્ય વસ્ત્ર ધારણ એમને કર્યા છે રોહિણીજીએ કંઠાભરણ ધારણ કર્યું અને એ રોહિણીજી પણ નંદ મહોત્સવના આનંદમાં સંમિલિત થયા શ્રી સુખદેવજી મહારાજ વર્ણન કરે છે કે રોહિણી ચ મહાભાગ આ રોહિણીજી મહાભાગ છે શ્રી મહાપ્રભુજી કહે છે કે આ રોહિણી માટે મહાભાગ શબ્દનો કેમ પ્રયોગ કર્યો શ્રી આચાર્યજી સમજાવે છે કે વસુદેવજીની જે સાત પત્નીઓ છે એ સાત પત્નીઓમાંથી બે પત્ની મહાન છે એક છે દેવકીજી અને બીજી રોહિણીજી દેવકીજી મહાન છે કારણ કે એમને ત્યાં ભગવાનનું પ્રાગટ્ય થયું એટલે એ મહાન છે અને અહીંયા દેવકીજી માટે નહીં અપિતુ રોહિણીજી માટે મહાભાગ શબ્દનો પ્રયોગ કર્યો કારણ કે એ મહાન તો છે રોહિણીજી પરંતુ સાથે મહદ ભાગ્યશાળી છે કારણ કે શ્રી આચાર્યજી એનું રહસ્ય બતાવે છે કે શ્રી દેવકીજી તો જે ઠાકોરજી મથુરાથી બ્રજમાં પધારી ગયા તો બ્રજની જે લીલા છે એનો અનુભવ દેવકીજીને નથી થયો આ પછી આગળ જઈને મથુરા જે લીલા છે કે દ્વારકા જે લીલા છે એ લીલાના એ સાક્ષી છે પરંતુ રોહિણીજી તો
જે ઠાકોરજીની 11 વર્ષ 52 દિવસ ની જે બ્રજની જે પુષ્ટિ પુષ્ટિ લીલા છે એ લીલાના પણ સાક્ષી છે. આગળ જઈને મથુરા જશે તો મથુરા લીલાના પણ સાક્ષી છે અને દ્વારિકા લીલાના પણ સાક્ષી છે અને વિશેષ કરીને આ બ્રજની જે ઠાકોરજીની સુંદર જે પુષ્ટિ લીલા એના સાક્ષી છે. એટલે રોહિણી ચ મહાભાગ, ભલે દેવકીજીને ત્યાં ઠાકોરજીનું પ્રાગટ્ય થયું તો પણ રોહિણીજી મહાભાગ છે, કારણ કે બ્રજ લીલાનો આનંદ આમને પ્રાપ્ત થયો છે. રોહિણીજી પણ એ ઉત્સવમાં સંમિલિત થયા. આનંદ ઉત્સવ તથા આરંભ્ય નંદસ્ય વ્રજ સર્વ સમબુદ્ધિમાન હરેર નિવાસ મગુણૈ રમા ક્રીડમ અભૃન્નપઃ. આ અંતિમ શ્લોકમાં રમા ક્રીડન, રમા એટલે શ્રી લક્ષ્મીજી પણ નિરંતર ત્યાં બ્રજમાં નિવાસ કરે છે, ઠાકોરજીની સેવા. અદ્ભુત નંદ મહોત્સવનું વર્ણન આ વડી વધાઈ, જે વડી વધાઈ છે એમાં શ્રી સુરદાસજીએ કર્યું શ્રી વલ્લભની કૃપાથી. અને આ જે આનંદ છે એનો રંચક પણ અનુભવ થઈ જાય તો જીવ કૃતાર્થોહમ, એ જીવ ધન્ય બની જાય છે. પુષ્ટિ માર્ગે વૈષ્ણવનું જે પ્રથમ ફળ છે એ છે નંદ મહોત્સવનો આનંદ, જે સુબોધનીજીમાં આજ્ઞા કરી. અને એ પુષ્ટિ જીવોનો જે બીજો પરમ ફળ છે શું છે? રાસમાં પ્રવેશ. રાસ જે ફળ પ્રકરણમાં જેની કથા આવે છે, રાસમાં પ્રવેશ થયો. પુષ્ટિ મહારસ દેન પ્રગટે. રાસ લીલેક તાત્પર્ય, શ્રી મહાપ્રભુજીનું જે એક નામ રાસ લીલા, જેનું એકમાત્ર તાત્પર્ય છે રાસ લીલાના રહસ્યને જાણવા વાળા. કારણ કે આપ શ્રી મહાપ્રભુ કેવા છે? શ્રીમદ વૃંદાવનેન્દુ પ્રકટિત રસિકાનંદ સંદોહ રૂપ સ્ફુર્જદ રાસાદ લીલા મૃતજલધિ પરાક્રાંત સર્વોપિ શશ્વત તસ્યૈવ આત્માનુભાવ પ્રકટન હૃદય સ્યાદુરાસીત ભૂમૌયઃ સન્મનુષ્યા કૃતિરતિ કરુણા સ્તમ પ્રપદ્ય હુતાશમ. જે આ શ્રી આચાર્ય ચરણ જે સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે, નંદ સંદોહ રૂપ સ્ફુર્જત રાસાદ લીલા મૃતજલ દિભર કાંત સર્વોપિ શશ્વત. શ્રી ઠાકોરજી ગોપીજનો સાથે જે વૃંદાવનમાં રાસ વિહાર આદિ જે લીલા કરે છે અને રાસ વિહાર લીલા કરતા જે અનંત તરંગ રસ જે ઉત્પન્ન થાય છે, એ તરંગ રસથી જેમનું રોમ રોમ ઉચ્છલિત છે એવું શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ છે. શ્રી વલ્લભ રોમ રોમ રસ ઝલખે. નંદ સંદોહ રૂપ સ્ફુર્જદ રાસાદ લીલા મૃતજલ દિભરા. રાસાદી જે લીલા છે અને એ રાસાદી લીલામાં જે ભાવોનો જે રસનું જે તરંગ જાગૃત થાય છે એ તરંગ રૂપ જેમનું સ્વરૂપ છે, એ રસ રૂપ જેનું સ્વરૂપ છે શ્રીઅંગ, એ શ્રી મહાપ્રભુજી. તો શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ જીવોનું દ્વિતીય ફળ જે બતાવ્યું રાસમાં પ્રવેશ. આ સુબોધનીજીમાં આપશી આજ્ઞા કરી આ શ્રી વલ્લભની કૃપાથી જ આ બે ઉત્તમ ફળની પ્રાપ્તિ પુષ્ટિજીવને ચોક્કસ થઈ શકે છે. વદતિ વલ્લભ શ્રી હરે, આ શ્રી મહાપ્રભુજીની આજ્ઞા છે, વાતપતિ કહી રહ્યા છે. ખૂબ સુંદર શ્રી સુખદેવજીએ નંદ મહોત્સવનું વર્ણન પરીક્ષિતજી આગળ જે બ્રજભક્તોનો જે આનંદ છે એ આનંદનું વર્ણન કર્યું. કેટલા દિવસો નીકળી ગયા એનો સમય કોઈ સમયની સીમા ન રહી. અને હવે શ્રી સુખદેવજી વર્ણન કરે છે કે નંદ મહોત્સવના ઉપરાંત ગોકુલની રક્ષા કરવા માટે ગોપ ગ્વાલોને નિયુક્ત કરી દીધા અને નંદ બાબા કંસનો જે વર્ષભરનો જે કર છે એ ચૂકવવા માટે મથુરા પધાર્યા. કારણ કે એ બ્રજવાસીઓને એ દરેક વર્ષે જે વાર્ષિક કર કંસનું ચૂકવવું પડતું અને નંદરાયજી એ બ્રજના રાજા છે, તો ગોકુલની રક્ષા કરવા માટે ગ્વાલોને છોડ્યા ત્યાં અને પોતે કંસનો કર ચૂકવવા માટે મથુરા પધાર્યા. આનું તાત્પર્ય શું છે? જો એક એક લીલાનું રહસ્ય છે, ધ્યાન આપો. ગોકુલ એટલે ઇન્દ્રિય, ગો યાની ઇન્દ્રિય, કુલ એટલે સમૂહ, ઇન્દ્રિયોનો સમૂહ એટલે કે આ શરીર. ગોકુલ એટલે ઇન્દ્રિય અને ગોપ એટલે કે મન. જ્યારે જીવ ઇન્દ્રિયોને મનના ભરોસે છોડી દે છે ત્યારે શું થાય છે? પૂતના એટલે કે અવિદ્યાનો પ્રવેશ થાય છે.
જ્યારે ઇન્દ્રિયોને મનના ભરોસે છોડી દેવામાં આવે, મન તો અસ્થિર છે, મન તો મરકટ જેવું છે, જ્યાં ત્યાં ભટકાવવા માટે મન આપણને લઈ જાય છે. મન અને મરકટ એક જેવું, મરકટને વાંદરાને વાગ્યું હોય તો એક જગ્યાએ સ્થિર ન બેસે, ઓલા ખાટલામાં હોય તો એને બધી ચિંતા. ઘણા એવા જીવ, આ મન કેવું છે જુઓ, તો એ ચિંતા સતાવતી હોય, આનું શું થશે હવે. હવે ઘણી વાર પદરામનીમાં જતા હોય, હવે આના લગ્ન થઈ જાય, આને ત્યાં પાયણું બંધાય, હવે હવે તું છોડ ને, તારે જેટલા પાયણા બાંધવા તો બાંધી દીધા, હવે તારે આગળની. ભારતની એમ પણ બહુ વસ્તી વધી ગઈ છે, હવે તો સાંભળ્યું છે કાયદો આવવાનો છે કંઈક, હમ દો હમારે દો. હવે આના ઘરે પાયણું સારી એની એક વડીલ તરીકે ભાવના, લેકિન વાત હું જે કરવા માંગુ છું, આજ બધી આસક્તિઓની જે વાત છે, હવે આસક્તિઓથી નિવૃત્ત થાઓ, હવે બધું છોડી દેવાનું. જીવનનો જ્યારે ઉત્તરાર્ધ આવી જાય, 50 વર્ષ પૂરા થયા, વન પ્રવેશ અમે તો કહીએ, 50 પૂરા થયા એટલે 51, 52, 53 વનમાં જેટલા તમે હજી સુધી કર્મમાં નિમિત્ત હતા કર્યા, હવે આગળની ચિંતા છોડો. રામકૃષ્ણ પરમહંસે સરસ વાત કરતા કે જ્યાર સુધી નૌકા પાણી ઉપર છે ત્યાર સુધી ઠીક છે, પરંતુ નૌકાની અંદર પાણી આવી જાય તો એ નૌકા ડૂબી જાય. એવી રીતે જ્યાર સુધી આપણે ઘરમાં છીએ ત્યાર સુધી કોઈ તકલીફ નથી, પરંતુ ઘર જો આપણા મનમાં આવી જાય તો પછી તકલીફ થાય. એટલે જો ઇન્દ્રિયોને મન માટે મૂકી દેશો તો પછી મન તો હવે ઇન્દ્રિયોને આદેશ, ક્યોંકિ ઇન્દ્રિયો સે બડા મન, મન સે બડી બુદ્ધિ, બુદ્ધિ સે બડી આત્મા, આત્મા સે બડે પરમાત્મા. આ 10 ઇન્દ્રિયો અને 11મું મન મોટો ગવર્નર, અને ઈ જે આદેશ કરે ઇન્દ્રિયો એની પાછળ ભાગે. અને મન જો ઠાકોરજીમાં નિષ્ઠ ન હોય, મન ઠાકોરજીમાં જો પ્રવીણ ન હોય, તો પછી એ ઇન્દ્રિયોને આદેશ, હવે તું આ ભેગું કર, હવે તું આ સંચય કર, હવે આ, એટલે અવિદ્યાઓથી જીવ ઘેરાઈ જાય છે. એ અવિદ્યા જ પૂતના છે. ઇન્દ્રિયો કો મન કે ભરોસે નહીં છોડના, મન તો ચંચલમ હિ મનઃ કૃષ્ણ, મન તો ચંચલ છે. મરકટસ્ય સુરાપાનમ, સંસ્કૃત સાહિત્યમાં બહુ એક સુંદર શ્લોક આવે છે, મરકટસ્ય સુરાપાનમ તત્પશ્ચાત વૃશ્ચિદંશકમ તન્મધ્ય ભૂત સંચાર યદ્વા તદ્વા ભવેત. ધ્યાન આપજો, મરકટસ્ય સુરાપાન, મરકટ એટલે વાંદરો, વાંદરો કેવું હોય, ચંચલ. હવે એને સુરાપાન કરી લીધું હોય તો પછી વાંદરાની હાલત શું થાય, એક તો પેલા ચંચલ અને એમાં પાછું સુરાપાન કરી લેતો વધારે આમથી આમ. તત્પશ્ચાત વૃશ્ચિક દંશનમ, એમાં વીછી એની પૂંછમાં દંશ આપી દીધો હોય તો પછી એમાં એની શું હાલત થાય વાંદરાની. અને તન્મધ્ય ભૂત સંચાર, અને ઓર તો ઓર એની અંદર ભૂતનો સંચાર થઈ જાય તો પછી એ વાંદરાની શું હાલત, યદ્વા તદ્વા ભવે, આમથી આમ ઠેકડા મારે, આમથી આમ ઠેકડા મારે. એટલે આ મન એવું જ છે, મરકટસ્ય સુરાપાનમ, વિષયોના આ મને પાન કરેલા છે, આસક્તિઓના દંશ આ મનને લાગેલા છે, કામનાઓનો ભૂત, ઈચ્છાઓની વાસનાઓ, કામનાઓનું ભૂતથી ઘેરાયેલું આ મન, અને એવી મન શું થાય છે, યદ્વા તદ્વા ભવે. એટલે ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતામાં આજ્ઞા કરી, મય્યેવ મન આદ્યસ્ત મયી બુદ્ધિ નિવેશય, તું તારું મન અને બુદ્ધિ મને સમર્પિત કર અર્જુન. ભગવાન આપણા મનનું સમર્પણ ચાહે છે, મન. બે વસ્તુ પ્રભુ આપણાથી ઈચ્છા રાખે છે, એક મન અને બુદ્ધિ. આ બે સમર્પિત હશે તો સર્વ વસ્તુ સમર્પણ થઈ જશે, અને આ બે વસ્તુ સમર્પિત નહીં હોય તો પછી જે સમર્પણ કરેલું એ કેવલ ક્રિયાત્મક રહેશે, જડ રહેશે. મનનું ભગવાનમાં સમર્પણ એટલે શું, મનનું કામ શું છે, સંકલ્પાત વિકલ્પાત. જો સંકલ્પ વિકલ્પ કરે, હવે મારે આ કરવાનું, હવે આ કરવાનું છે,
કાલે આને મળવાનું છે, કાલે આને ફોન કરવાનો છે, કાલે આની મીટિંગ છે, કાલે આના લગ્નમાં જવાનું છે, કાલે આને મહેમાનને બોલાવવાના છે, કાલે આને ત્યાં આ છે તે છે. સંકલ્પ, આ બધા સંકલ્પ. ને ભગવાને શું કીધું? તારું મન મને આપ. એટલે ગમે તેવા સંકલ્પ નહીં કરવા, ઠાકુરજીને ગમે એવા સંકલ્પ કરવા. ગમે તેવા નહીં, ગમે તેવા, ઠાકુરજીને ગમે તેવા. એનું નામ છે મનનું સંકલ્પ, મનનું સમર્પણ. અને બીજી વસ્તુ કહી કે બુદ્ધિનું સમર્પણ. બુદ્ધિ કોને કહેવાય? જે નિર્ણય કરે, જે ડિસિઝન લે. બુદ્ધિ ડિસિઝન આપે છે ને. તો આપણી બુદ્ધિ એક નિર્ણય કરી લે, ધ્યાન આપજો. એક નિર્ણય અમારી બુદ્ધિ કરી લેવી ચાહીએ. ક્યાં? કે આ જગતનું જે પણ કંઈક સાર છે એ કેવલ અને કેવલ મારા માથે બિરાજતા શ્રી ઠાકોરજીના યુગલ ચરણારવિંદ જ છે. આ નિર્ણય બુદ્ધિ કરી લે, એને કહેવાય છે બુદ્ધિનું ભગવાનમાં સમર્પણ. બુદ્ધિ પ્રેરક કૃષ્ણસ્ય પાદ પદ્મમ પ્રસીદતુ. જ્યારે આવી બુદ્ધિનું ભગવાનમાં સમર્પણ થાય છે ત્યારે બુદ્ધિ પ્રેરક ઠાકોરજી બને છે. ઘણા લોકો એક વાતો કરતા હોય, બધું કરવા વાળા તો બધું ભગવાન જ કરાવે છે ને, આ પ્રેરણા એ જ આપે છે, અમે એટલે એ કરીએ છીએ. સિદ્ધાંતિક રીતે એ વાત બરોબર છે, પરંતુ એની એ વચનોમાં એટલી આસ્થા નથી, એટલા માટે એ શ્રદ્ધા વગરના જે એના વચનો છે એના લીધે એના બુદ્ધિ પ્રેરક ભગવાન નથી. તત્વની દ્રષ્ટિથી બરોબર છે કે હા, બધાના પ્રેરણા કરવા વાળા ભગવાન છે, એનો મતલબ એ નહીં કે પછી તું કઈ દુર્વ્યસન કરે કે દુષ્કૃત્ય કરે તો એના નિમિત્ત પણ ભગવાન છે, ઈ ભગવાન કરાવે ના. કારણ કે તમને એ વચનોમાં શ્રદ્ધા નથી, જે શાસ્ત્રોક્ત જે વચન છે પૂર્ણ નિષ્ઠા નથી, એટલે એના પ્રેરક પ્રભુ નથી. તો બુદ્ધિનું ભગવાનમાં એટલે કે આ જગતનો જે પણ કંઈક સાર છે એ કેવળ ઠાકોરજીના ચરણાર વિંદ, એનાથી અતિરિક્ત બીજું કોઈ હોઈ જ ન શકે. આ છે બુદ્ધિનું સમર્પણ. મન ઓર બુદ્ધિ ભગવાન કો સમર્પિત કરો. ઇન્દ્રિયોના ભરોસે, મનના ભરોસે ઇન્દ્રિયોને ન છોડો. અને જ્યાં આ જ વસ્તુ જો આ લીલાથી આપણને આ સિદ્ધાંત બતાવવામાં આવ્યો, ગ્વાલબાલોના ભરોસે બ્રજને છોડી દીધું અને ત્યાં સીધો પૂતનાનો પ્રવેશ થયો. ગોકુલમાં મન છે, ઇન્દ્રિયો છે, પરંતુ ત્યાં નંદ નથી, એટલે ત્યાં મન આનંદિત નથી રહેતું. નંદ એ આત્માનું સ્વરૂપ છે. નંદરાયજી મથુરા પહોંચ્યા. નંદ બાબાએ જે વાર્ષિક જે કર હતો કંસનો એ ચૂકાવ્યો અને પછી પોતાના જે મિત્ર છે વસુદેવજીને એમને જઈને મળ્યા. આપસમાં ભગવદ સ્મરણ થયું અને હવે વસુદેવજી કહે છે, કંસેન પ્રેષિતા ઘોરા પૂતના બાલઘાતિની શિશુશ્ચાર નિઘ્નંતિ પુરગ્રામ બ્રજાદિષુ કરૌ વૈ વાર્ષિકૌ દત્તૌ રાગ્યે દ્રષ્ટા વયમ ચ વહ નેહસ્થેયમ બહુતિતમ સંત્યુપાતાશ્ચ ગોકુલે. નંદરાયજી આપ અહીંયા આવ્યા મથરા, આપે વાર્ષિક કર આદિ પણ ચૂકવી લીધો છે, આપે કાર્યથી નિવૃત્ત થઈ ગયા. હવે આ કંસની પ્રેરણાથી, કંસેન પ્રેષિતા ઘોરા પૂતના બાલઘાતિની, જે આ પૂતના બાલઘાતિની છે એ બધી જગ્યાએ બ્રજમાં ફરી રહી છે. કારણ કે ઓલી જે ગઈકાલે આપણે વાત કરી ને કે કંસે મીટિંગ બોલાવી, તો એ મીટિંગમાં શું નિર્ણય લેવામાં આવ્યો કે ભાઈ હમણાં જે નાના બાળકોનો જન્મ થયું છે એ બધાને મારી નાખો, તો એમાં ઓલો મરી જાય. એટલે પૂતનાને કામ સોંપવામાં આવ્યું. પૂતના એટલે શું? તો કે પૂતાન નયતિ ઇતિ પૂતના, અર્થાત શુદ્ધ પવિત્રોને પણ જે ન છોડે એને પૂતના કહેવાય છે. કેવલ બાળકોને જ નહીં, અપિતુ પુરુષોને પણ જે સાથે લઈ જાય. પુરુષાન અપિ ઉન નયતિ, આ વ્યુત્પત્તિથી એનો અર્થ થાય છે પૂતના, કે કેવલ બાળકો જ નહીં અપિતુ પુરુષોને પણ પોતાની માયાથી લઈ જાય છે, એ પૂતના છે. પૂત એટલે પવિત્ર, ના એટલે નથી. જે અપવિત્ર છે એ પૂતના. હવે વિચાર કરીએ, પવિત્ર શું અને અપવિત્ર શું? શ્રીમદ ભગવદ્ ગીતા આપણને કહે છે, નહીં જ્ઞાને ન સદૃશમ. જ્ઞાનના સમાન આ જગતમાં બીજું કંઈ પણ પવિત્ર નથી. જ્ઞાન વહ પવિત્ર, મતલબ
જે અજ્ઞાન છે એ અપવિત્ર છે. હવે અજ્ઞાન શું? પાછો બીજો પ્રશ્ન થાય, અજ્ઞાન કિસકો કહેંગે, અજ્ઞાન શું? તો સૌથી મોટું અજ્ઞાન આપણા સ્વરૂપનું અજ્ઞાન. હમ કોણ, હું કોણ? યાદ રાખો, હું કોણ, હમારું કોણ અને હું કોનો. આધ્યાત્મ જગતમાં ચાલવાવાળો જે જીવ છે આ ત્રણ વસ્તુઓ પર નિરંતર ચિંતન કરતો રહે છે. મેં કોણ, હું કોણ. હું એટલે કે આ શરીર. વિચાર કરો, થોડુંક ચિંતન કરજો. હા, ચિંતનનો વિષય છે, આપણે મનોમંથન કરીએ, પ્રશ્નોને ખોજીએ, ઉત્તર મેળવીએ. હું કોણ? હું દિનેશ, ગણેશ, સુરેશ, મહેશ, એ તો આ શરીરનું નામ છે. શું હું શરીર છું? ચિંતન કરો. તો આપણે શરીર માટે શું પ્રયોગ કરીએ છીએ કે આ મારું શરીર છે એમ કહીએ ને, આ મારું શરીર. જેમ શું આપણે કહીએ, મારું ઘર, મારી ગાડી, આ શબ્દનો પ્રયોગ કરીએ. એટલે કે આ ઘર મારું છે, આ ગાડી મારી છે, હું ઘર નથી, હું ગાડી નથી, એનો અર્થ એમ થયો ને. સમજાય છે? આપણે જ્યારે એમ કહીએ મારું ઘર, એટલે કે આ ઘર મારું છે, હું ઘર નથી, એવી જ રીતે જ્યારે આપણે કહીએ કે આ શરીર મારું છે, એનો મતલબ આ શરીર મારું પર હું શરીર નથી, સીધો અર્થ એ છે. તો ફિર પ્રશ્ન ઉઠતા હે, તો ફિર હું કોણ, મેં કોણ? તો વિચાર આવે કે કદાચ એ હું, એ મેં નો અર્થ આત્માના અર્થમાં હશે, કે હું આત્મા છું. તો આપણે આત્માને પણ એમ કહીએ છીએ કે મારી આત્મા, મતલબ મારી આત્મા, હું આત્મા નથી, પાછો એ થઈ ગયો. તો પાછો પ્રશ્ન આવ્યો કે હું કોણ, વાસ્તવમાં હું છે શું? જેમ આપણે ઘર કોને કહીએ, દરવાજા હોય એને ઘર કહેવાય, બારીઓ હોય એને ઘર કહેવાય, આગળ રૂમ હોય, બેડરૂમ હોય એને ઘર કહેવાય, આંગણ હોય એને ઘર કહેવાય. ના, દરવાજા હોય એને ઘર ન કહેવાય, બારી હોય એને ઘર ન કહેવાય, ખાલી કક્ષ હોય એને ઘર ન કહેવાય. પરંતુ જ્યાં આંગણ પણ હોય, જ્યાં દરવાજા પણ હોય, જ્યાં બારીઓ પણ હોય, એ બધી વસ્તુઓ જ્યાં મળી જાય તો એને આપણે ઘર કહીએ. કોઈ એક વસ્તુને ઘર નથી કહેવાતું, આ બધી વસ્તુઓ મળીને ઘર તૈયાર થયું. એવી રીતે આ શરીર પણ જુઓ, કોઈ એક વસ્તુથી બનેલું નથી. અગ્નિ, જલ, તેજ, વાયુ, આકાશ, કેટલા અનેક તત્વો, ભાગવતમાં તો બહુ વિસ્તારથી આનું બધું અનુસંધાન ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કેવી રીતે આખો આ જીવનો જન્મ થયો, આ કેટલું ચિંતનનો વિષય છે પ્રિયજનો. આ માનુષ્ય જન્મ મળ્યું છે ચિંતન કરવા માટે. પશુ અને આપણામાં એ જ તો ફરક છે, બાકી તો આહાર, નિંદ્રા, ભય, મૈથુન તો ઈ કરે છે, પણ ઈ ચિંતન નથી કરી શકતો, એ આત્મમંથન નથી કરી શકતો. મનુષ્ય આત્મચિંતનશીલ હોય એ જ મનુષ્ય છે, જો મનોમંથન કરે. અને જો આપણે ખાવા પીવામાં ને આખો દિવસ, સવાર સાંજ ઉઠે, નહાય ધોય, કામે ગયા, આવ્યા, સૂતા, કેમ છો, આમ તેમ મોબાઈલમાં જોયું ને સૂઈ ગયા, દિવસ પૂરો, તો પછી એ પશુવત જીવન થઈ ગયું. લેકિન આત્મચિંતન, હું કોણ છું, અપને આપ કો ખોજના. એકવાર એક કોઈ વ્યાપારી પરમહંસ પાસે આવ્યા, આવીને કહેવા લાગ્યા કે મહારાજ, મેં સાંભળ્યું છે કે તમારી ઉપર કોઈ દેવીની કૃપા છે, દેવીનો સાક્ષાત્કાર છે, તો ક્યારેક તો ઓલી દેવીને મારી પાસે મોકલો, હું એ જોઉં, અમે દર્શન કરીએ. તો રામકૃષ્ણ કે, આ મોકલું છું, તારું મને એડ્રેસ આપ. તો કે ઠીક છે, રાજી થઈ ગયો. ઓલાએ ઓફિસનું એડ્રેસ લખીને આપી દીધું કે આ અહીંયા. રામકૃષ્ણ કહે, આ તો તારી ઓફિસનું એડ્રેસ છે, હું તારું એડ્રેસ માંગુ છું. ઓલાએ વિચાર્યું ક્યાંક ફેક્ટરીનું એડ્રેસ માંગતા હશે, તો ફેક્ટરીનું એડ્રેસ લખીને આપી દીધું. અરે ભાઈ, હું તારું એડ્રેસ માંગુ છું, તારી ફેક્ટરીનું નહીં. તો વિચાર્યું, હા દેવીની વાત છે, ઘરનું એડ્રેસ લખીને આપી દીધું, અહીંયા મોકલી દેજો. ભાઈ, તારા ઘરનું એડ્રેસ મને નથી જોતું, મને તારું એડ્રેસ આપ. તેરા પતા ક્યા હૈ, ઢૂંઢને ઉસકો ગયા, ઉસકા પતા કોઈ નહીં, જબ પતા ઉસકા ચલા તો મેરા પતા કોઈ નહીં. તારું એડ્રેસ તું મને આપ. ઓલો વિચારવા લાગી ગયો. રામકૃષ્ણ કહે, જા પેલે અપને આપ કો ખોજ,
તારો તું ખોજ, તું કોણ છે? અને જ્યારે તને તારું એડ્રેસ ખબર પડી જશે, હા, પછી મારે એને મોકલવાની જરૂર નહીં રહે, એ જાતે ત્યાં આવી જશે. હમ કોણ હે? હવે આનો જવાબ ક્યાંથી મળશે? આ તો પતિના રૂપમાં, પત્નીના રૂપમાં, પુત્રના રૂપમાં, આ તો બધા દેહના ધર્મ છે. વાસ્તવમાં કેવળ આપણે શરીર નથી, કેવળ શરીર નથી, શરીરમાં આપણી વધારે આસક્તિ છે, પરંતુ જોવા જઈએ તો કેવળ આપણે શરીર નથી. જો કેવળ આપણે શરીર જ હોઈએ એમ પોતાને માનીને કર્મ કરીએ તો પછી જ્યારે દેહમાંથી ઓલો સતચિત્ત તત્વ જે છે, ચિદંશ જે છે, એ તિરોહિત થઈ જાય તો પછી એ શરીરને સાચવીને શું કામ નથી રાખતા આપણે? શરીરને સાચવીને રાખો ને, પરંતુ ના, હવે આ શરીરને સચવાય નહીં, હવે તો આને બાળી નાખો, ખતમ થઈ ગયું, હવે હવે આમાંથી ચિદંશ તિરોહિત થઈ ગયો. હમ કેવલ શરીર નહીં હે. જ્યારે આ બધી વસ્તુઓ મળી જાય, કેટલી તન્માત્રાઓ, કેટલાય તત્વો, પંચ તત્વ આદિ બધું મળે, અને પછી જ્યારે જીવ અંતર્યામી સ્વરૂપ એમાં પ્રવેશ કરે છે, ત્યારે આ શરીર ચેતના કરે છે, ત્યારે કંઈક કામ આપણે કરી શકીએ. બાકી ખાલી ખાલી આ દેહ શરીરથી કંઈ નથી થતું. ભગવાન શ્રીમદ ભગવદ્ ગીતામાં આજ્ઞા કરે છે કે હું તો આત્માની પણ આત્મા છું. આત્મા જ પરમાત્મા નહીં, આપણે કહીએ હા આત્મામાં પણ પરમાત્મા છે, પરંતુ એ જ આત્મા પરમાત્મા નથી. ભગવાન કહે છે હું આત્માની પણ આત્મા છું, પરમાત્મા. એ પરમાત્માનો અંશ રૂપ આપણા અંદર વિદ્યમાન છે. જીવના અંદર જે ભગવદ અંશ છે, શ્રી આચાર્યજી આજ્ઞા કરે છે, એ અણુરૂપ છે. એ જે આનંદ આપણી અંદર જે અંશ વિદ્યમાન છે, એ અણુરૂપ છે. આપણે આ જે સંસારમાં જે આનંદ માણીએ છીએ, એ પરબ્રહ્મના આનંદનો જ એક અણુરૂપ છે, કણિકા માત્ર. આ જ્યાં શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધથી આપણને આનંદ મળી રહ્યો છે, પ્રિયજનો, વાસ્તવમાં એ આનંદ એ પરમ આનંદનો જ એક અંશ રૂપ છે. તમે વિચાર કરો કે આ આ સાધારણ વસ્તુઓમાં આપણને આનંદ મળે છે, તો એ પરમ આનંદ કેવો હશે? આધ્યાત્મમાં ચાલવાવાળો જીવ આ પ્રકારનું ચિંતન કરે છે કે મને પદાર્થમાં એટલો મજા આવે છે, વ્યક્તિમાં એટલો મજા આવે છે, તો આ બધું જે બનાવવાવાળો જે છે તત્વ, એનો આનંદ કેવો હશે? અમે તમને આ બધું છોડાવવા નથી માંગતા. આપણા શ્રી મહાપ્રભુજી બધું છોડવાનું નથી કીધું. મહાપ્રભુજી તો કહે છે તારી આસક્તિ ઓર વધાર, ઓર વધાર. કેવલ શરીરમાં નહીં, કેવલ ઇન્દ્રિયમાં નહીં, આત્મામાં પણ રાખ, પરિવારમાં પણ રાખ, ધર્મમાં પણ એ આસક્તિ રાખ, પરમાત્મા સુધી આસક્તિને તારી લઈ જા. આસક્તિને ખતમ નથી કરવાનું, આસક્તિને વધારવાની છે. એનું નામ છે પુષ્ટિ માર્ગ. બાકી અન્ય માર્ગ હોય કે બધી બધી જગ્યાએથી ખતમ કરો, ના, અહીંયા ખતમ નથી. સર્વ વસ્તુ સમર્પણમ, આસક્તિઓ કો બઢાઓ. તો પ્રશ્ન છે કે હું કોણ? હવે એનો પ્રતિઉત્તર ક્યાંથી મળે? તો એ કેવલ વેદાહ કૃષ્ણ વાક્યાની વ્યાસ સૂત્રાની ચૈ વહી, આ જે ચાર જે પ્રમાણભૂત જે આપણા હિન્દુ સનાતન સંસ્કૃતિના આધારભૂત જે ગ્રંથ છે, એનાથી જ આપણને સત્યરૂપી પ્રકાશ મળશે. અને શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ વાક્યાની ભગવાન આજ્ઞા કરે છે કે તું કોણ? તો કે મમૈવાંશો જીવલોક જીવભૂત સનાતન. તું મારો અંશ છે, આપણે એ કૃષ્ણના અંશ છીએ, એ ભૂલો નહીં. ઈ છે તો આ બધું કામ થઈ શકે છે, ઈ નથી તો બીજી કઈ ઇન્દ્રિયો ચેષ્ટા ન કરી શકે. આપણને આ બધું સંસારમાં આસક્તિ બધું ગમે છે, એનું કારણ શું? કારણ કે એ બધી વસ્તુ, એ વ્યક્તિનો સંબંધ શરીરથી છે, અને શરીરનો સંબંધ કોનાથી છે? આત્માથી છે. એટલે આપણને શરીર પ્રિય છે અને આપણને આપણી આત્મા પણ પ્રિય છે, પરંતુ અજ્ઞાનના લીધે જીવ કેવળ શરીર સુધીની જ આસક્તિનો એનો અનુભવ એને થાય છે. આત્મા સુધીની આસક્તિનો જીવ અનુભવ નથી કરી શકતો. બાકી એ શરીરમાંથી આત્મા નીકળી જાય તો પછી એ શરીરનો ક્યાં કંઈ મોલ રહે છે? એટલે ભગવાને કહ્યું પ્રિયનો પ્રિય, આત્માનો આત્મા, આપણે એમના અંશ છીએ. આ જ સ્વરૂપ જ્ઞાન કરાવવા માટે પ્રિયજનો પુષ્ટિ માર્ગમાં બ્રહ્મ સંબંધની દીક્ષા આપવામાં આવે છે કે જે સ્વરૂપની વિસ્મૃતિ જીવને થઈ ગઈ છે. હું આ છું, હું આ પત્ની છું કે પરિવાર છું કે આ ભાઈ બહેન,
પરંતુ જ્યારે બ્રહ્મ સંબંધ લીધું ત્યારે આપણને ગુરુ સ્વરૂપનું જ્ઞાન કરાવે છે. શું? તો કે દાસોહમ, હું કોણ? કે હું કૃષ્ણનો દાસ છું. એ સ્વરૂપની સ્મૃતિ બ્રહ્મ સંબંધ દ્વારા થાય છે. એટલે પ્રત્યેક જીવે બ્રહ્મ સંબંધ લેવું જોઈએ. બ્રહ્મ સંબંધ વગર જ્યાર સુધી ગુરુ દ્વારા આપણને મંત્ર પ્રાપ્ત ન થાય ત્યાર સુધી આપણા કરેલા સત્કર્મ એ સફળ નથી થતા. બહારથી લઈને કંઠી ગળામાં ધારણ કરી લો ન ચાલે, જ્યાર સુધી ગુરુ દ્વારા ન મળે એ મંત્ર એ સત્કાર્ય ફલીભૂત ક્યારેય ન થાય. પછી કેટલોય કરોડો તમે ખર્ચી નાખો. જેમ પૂર્વમાં લાલને કહ્યું, ગુરુ કૃપા અને એની કૃપા વગર વિના ભક્તિ કથમ ભવે, એ પરમ આવશ્યક છે. એટલા માટે બ્રહ્મ સંબંધની દીક્ષા છે. તો આ અવિદ્યા, આ સ્વરૂપનું અજ્ઞાન, એ જ પૂતનાનું સ્વરૂપ છે. એ જ પૂતના પૂતના બ્રજમાં આવી શ્રી ઠાકોરજીએ પોતાના નેત્ર બંધ કરી દીધા. જ્યારે નંદાલયમાં પૂતનાનો પ્રવેશ થયો, નેત્ર બંધ કર્યા, અલગ અલગ એના ભાવ બતાવ્યા. શ્રી મહાપ્રભુજી કહે છે કે અજ્ઞાન અવિદ્યા એ ભગવાનના નેત્ર આગળ ટકી ન શકે. એટલે પ્રભુએ નેત્ર બંધ કર્યા, કારણ કે પૂતનાના મનોરથ આપે પૂરા કરવા છે, જે વિષ લગાડીને આવી છે. નંદાલયમાં આવી અને યશોદાજીને કીધું, અરે મૈયા, બડે દિન કે બાદ આવી હું, બધાઈ જબ સે મિલી તબ સે આવે કી બડે ઈચ્છા થી, પરંતુ કામ કે વજહ સે પહોંચ નહીં પાઈ, આજ આવી મેં. છઠ્ઠા દિવસે પૂતના આવી, એટલે એ દિવસે પછી છઠ્ઠી ન થઈ, જે પ્રસંગ પણ આવે છે. તો કે બડી તું કોઈ બધાઈ હો, બડો સુંદર લાલા હે, તું કહે તો આજ તેરે લાલા કો મેં દુગ્ધપાન કરાઉં. મૈયા મન મેં વિચારવે લગી, વેસે તો મેરો લાલા સુંદરતા કો ભંડાર હે, પરંતુ નેક થોડો સાંવલો હે, ઓર યે બડી ગોરી ગોરી હે, તો યે ગોરી ગોરી કો દૂધ પી લેગો તો યે ભી ગોરો ગોરો હો જાયેગો. ભૂરી તો લાલા કો પૂતના કી ગોદ મેં સોંપ્યો, તો કે તું ચિંતા મત કર, તમારે જે કામ હોય તમે જાઓ, હું સંભાળું છું. અને હવે પૂતના હાથમાં લાલનને લઈને કે હવે તું મારા હાથમાં આવ્યો, પ્રભુ કે હવે કોણ કોના હાથમાં એ તો ખબર પડી જશે. દુગ્ધ પાન કરાવવા લાગી ગઈ અને પ્રભુ તો કરશે અતિ કૃષ્ણ એવું કરશન કર્યું. દુગ્ધ પાન સાથે ભગવાન પોતે કહે છે, જે જે ભાવથી મને ભજે છે, જે મને પ્રેમથી પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્તા પ્રયચ્છતિ, જે પણ મને ધરે છે હું એનો સ્વીકાર કરું છું. આ વિષ લઈને આવી છે તો વિષ તો સ્વીકાર કર્યો અને સાથે પ્રાણ પણ કરશન કરવા લાગી ગયા. પૂતના ગભરાઈ એના મૂળ સ્વરૂપમાં આવી આકાશ માર્ગમાં ભગવાનને ઉડાવીને લઈ ગઈ. કહેવા લાગી, મુચ્ચતામ મુચ્ચતામ એશ, મને છોડી દે છોડી દે. ભગવાન કે હું પહેલા તો કોઈને પકડું નહીં અને પકડું તો પછી છોડું નહીં, આજે તને નહીં છોડું પૂતના. અને એવા પ્રાણના કર્ષણ કર્યું, ધડામ કરીને પૂતના નીચે પડી, ભયાનક અવાજ ઉત્પન્ન થયો. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભગવાને પૂતનાનો ઉદ્ધાર કર્યો. મનમાં વિચાર કર્યો કે આએ મને દુગ્ધપાન પણ કરાવ્યું છે ને સાથે વિષપાન પણ કરાવ્યું છે, તો આને કઈ ગતિ પ્રદાન કરું? તો પ્રભુ તો કૃપાલુ છે, આપે વિચાર્યું કે ભલે આને મને વિષ પીવડાવ્યો, પરંતુ આને મને દૂધપાન પણ કરાવ્યું છે, તો જે ગતિ યશોદાજીને શ્રી ઠાકોરજીએ આપી એ ગતિ પૂતનાને ભગવાનને આપી દીધી. એટલા માટે શ્રી સુખદેવજીએ કહ્યું, અહો બકીયમ સ્તનકાલ કુંઠમ જિંગાસ્ય પાય યદપ્ય સાધ્વી લભે મતિં ધ્યાતુ ચિતાં તતોન્યમ કંવા દયાલુ શરણમ વ્રજે મે. ઠાકોરજીથી પરમ કૃપાલુ દયાલુ કોણ છે? સુખદેવજી કહે છે કે જે પૂતના એકવાર દૂધ ઠાકોરજીને પીવડાવ્યું એમાં પણ વિષ લઈને આવી અને એને માતૃગતિ પ્રદાન કરી, તો પછી વ્રજની એ ગાયો અને યશોદાજીને ભાગ્યની તો ક્યાં વાત કરવી કે જે રોજ લાલાને દૂધ પાન કરાવે છે. ધન્ય છે વ્રજની ગાયો, ધન્ય છે યશોદા મૈયા. મૈયા આવીને લાલા જ્યાં એ વિહાર એના એના શ્રીઅંગ એના જે શરીર જે અચેત અવસ્થામાં પડેલું હતું ભગવાન એના દેહ ઉપર યશોદાજીએ ઉપાડ્યો અને એની નજર ઉતારવા માટે સીધું ગૌશાળામાં લઈ ગયા. ગાયની પૂંછ, ગૌરજ, ગૌમૂત્ર એ બધાનું લેપ કરીને શ્રી ઠાકોરજીના 12 અંગમાં લગાડ્યો અને ઠાકોરજીના જ નામનું ઉચ્ચારણ કરીને પ્રભુની નજર ઉતારવા લાગી ગયા. અવ્યાદજો ભ્રીમણી માંસવ જાન્વધોરો યજ્ઞા ચુતઃ કટિતતમ જઠરમ ભયાસ્ય હતકેશવસ્થુર ઈર્ષ ઇનસ્તમ વિષ્ણુર્ભુજમ મુખમુરુ ક્રમૈશ્વરકમ ચક્ર હૃદહ સગદો હરિરસ્તુ પશ્ચાત તત્પાશ્વર્યો ધનુરસી મધુહાજનશ્ચ. બડી સુંદર યે પૂતના મોક્ષ.
ઠાકોરજીનું જ નામ લઈને પ્રભુની નજર ઉતારી અને બાજુમાં જે બધા ગોપીજનો યશોદા મૈયાને સાંત્વના આપતા જાય છે, કારણ કે યશોદા મૈયા ગભરાઈ ગયા, એટલે આટલા વર્ષો પછી તો કોક ભરાઈ છે અને એમાં આટલી મોટી બાલ ઘાતીની મારા લાલાને ઉપાડીને લઈ ગઈ, ક્યાંક લાલાનું અહિત ન થાય, આંખમાં રુદન આવી ગયું, પરંતુ ત્યાં બધી મોટી મોટી ભાવવાળી ગોપીઓ સાંત્વના આપે છે, આશીર્વાદ આપે છે, મૈયા તું રો મત, તું ચિંતા મત કર, તેરે લાલા કો કછું નહીં ભવે ગો, હમારે આશીર્વાદ હૈ। રાની તેરો ચિરજીયો ગોપાલ, રાની તેરો ચિરજીયો ગોપાલ, રાની તેરો ચિરજીયો ગોપાલ, ચિરજીયો ચિરજી।
चिरजीओ। बधा ब्रजभक्तो श्री प्रभु ने आशीष आपी रहा छे। ठाकुर जी ने पल्लामा पधराव्या, पूतनानो आपे उद्धार कर्यो, अने ए पूतनाना उद्धार साथे ब्रजभक्तोनी अविद्यानो अविद्याथी प्रभुए ब्रजभक्तोनी अविद्या निवृत्त करी। आ तृतीय दिवसनी यात्रा प्रियजनो, श्री ठाकुरजीना श्री चरण कमलमां आपणे ज विनती करीए, आपणी पण जे अविद्या छे, अज्ञान छे, या पूतना छे, जे स्वरूप विस्मृति जेने कहेवाय छे, ए पूतना ए अविद्यानी निवृत्ति थाय श्री वल्लभनी कृपाथी। एज मंगल भावना साथे तृतीय दिवसना आ कार्यक्रम अंतर्गत पूज्य श्री परम आदरणीय श्रद्धेय पूज्य श्री दादाजीना मंगल वचनामृत आशीर्वचन उद्बोधन એ પણ આપણને બધાને પ્રાપ્ત કરવાના છે, અને પૂજ્ય શ્રી દાદાજીના આશીર્વચન બાદ જે શ્રી ઠાકોરજીની શ્રી ભાગવતજીની જે આરતી છે ને આશ્રય, એ નિત્ય આદિ ક્રમ આપણે કરીને જ પછી આપણે આપણા સ્થાનથી ઊભા થશું। બોલો શ્રી વલ્લભાની શકી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી ગોપાલ લાલ પ્યારે કી જય। શ્રી વલ્લભાની શકી જય, ખૂબ આનંદનો અલૌકિક અવસર છે। ગોંડલના આંગણે ઘણા લાંબા સમય પછી આચાર્ય પરિવારની સન્મુક્તા આપણને સૌને પ્રાપ્ત થઈ છે, ત્યારે શ્રી ગોવિંદ કુંજ હવેલીના મુખ્ય મનોરથ એવા આપણા સાંસદ, સક્રિય સાંસદ કહું તો ખોટું નથી, એવા રમેશભાઈ ધડુક, એમના સહધર્મચારીની બેન શ્રી મંજુબેન ધડુક આપણી વચ્ચે ઉપસ્થિત છે। આજ કથામૃતના મનોરથ એવા પરમ ભગવદીય નીલેશભાઈ ધડુક, કિરણબેન ધડુક, સહ મનોરથ એવા ભાવિનભાઈ કાનાવર, અન્ય સૌ એમનો પરિવાર, આપણા સૌનું સૌભાગ્ય છે વૈષ્ણવજનો, અહીંયા હવેલી નિર્માણાધીન થવા જઈ રહી છે, તો આપ બધા તો આપણા દ્રવ્યનો વિનિયોગ યત કિંચિત કરશો જ, પણ આપણું કોઈ સ્વજન હોય, વૈષ્ણવ હોય, સગા સંબંધી હોય, આપ્તજનો હોય, એમના સુધી આ મેસેજ પહોંચાડી વધુને વધુ આ ગોવિંદ કુંજ હવેલીની અંદર આપણું દૈવી દ્રવ્યનો વિનિયોગ કેમ થાય। પૂજ્યશ્રીએ ખૂબ સુંદર વાત કરી, હવેલી થશે તો એમનો લાભ આપણને જ મળશે, ફૂલઘરની સેવા મળશે, દર્શનનો લાભ મળશે, ઉત્સવનો આનંદ મળશે, શ્રીંગારની સેવા મળશે, કેટ કેટલી આપણી કલાનો વિનિયોગ એ પ્રભુ પ્રત્યર્થે થશે। એટલે એ આપણા માટે છે, જે કઈ દ્રવ્યનો વિનિયોગ કરશો હું ને તમે, એ ખરેખર બહુ સુંદર વાત છે કે 84 અને 252 વૈષ્ણવ કરવાની વાત, જો કેવી સુંદર વાત। આ વાત કરતા મને પણ અંદરથી આનંદનો આહલાદ ઉત્પન્ન થાય છે। જેણે જેણે દાન આપ્યું છે એ દાતાઓનું જીવન ધન્ય છે, પણ અહીંયા 84 અને 252 વૈષ્ણવ, કેવો દિવ્ય વિચાર, આમાંથી હું ને તમે પણ 84 અને 252 વૈષ્ણવ થઈ શકીએ, કેમ નહીં। 84 વૈષ્ણવનો લાભ લેવો હોય તો માત્ર એમનો 11,000 છે, 252 વૈષ્ણવ તરીકે આપણે લાભ લેવો હોય તો 5,001 છે, 101, અને આ મારા તમારી બધા પાસે શક્ય છે। કેવા વલ્લભ કૃપાળુ છે કે આપણી જે સંપત્તિ છે પ્રભુને આપણે સમર્પિત કરી છે, પણ આપણો મારો કે તમારો જીવ ચાલતો નથી, કહીએ કે પ્રભુ આપનું છે પણ દેવાના સમય આપણે આપતા નથી, તો એમાં જેમની ઈચ્છા હોય એ કાર્યાલયમાં સંપર્ક સાધે, પૂજ્ય શ્રીની પધરામણી કરવી હોય તો પણ આપનું સરનામું કાર્યાલયમાં લખાવશો, બ્રહ્મ સંબંધની ઈચ્છા હોય, જો બ્રહ્મ સંબંધનું શું મહત્વ છે, સાક્ષાત વલ્લભ કુલ આ પૃથ્વી પર એવું છે કે જે બ્રહ્મની સાથે સંબંધ કરાવે ને પુષ્ટિ માર્ગમાં જ શક્ય છે, તો પણ કાર્યાલયમાં સંપર્ક સાધજો। જે કોઈ
मनोरथी परिवार ना माध्यम थी गोंडल मा कार्यक्रम होय रमेश भाई नो सहयोग नो एवं बने नहीं इमने खूब मोटो सहकार जारे शुरुआत करवानी हती त्यार थी रह्यो छे एवा नीलेश भाई धड़ूक छे भाई श्री भाविन भाई छे अन्य सहयोगी मनोरथियो छे खूब भाग्यवान छो तो वधारे न कहता आवती काले मारी पासे ओछा मा ओछा वैष्णवो तमे आपी न सको तो अन्य ने अपावो तमारा संपर्क में अनेक व्यक्तिओ हसे के जे संपत्तिवान छे तो एवा संपत्तिवान दंपति नो संपर्क साधी यत्किंचित अहिया अपने सौ एमा पण सहयोग आपसु अपनु पण एमा माध्यम प्रभु बनावे तो बनजो वधु न कहता खूब सुंदर मजानी कृष्ण कथा अमृत नो अपने पान कर्यु जेमनी निश्रामा अने जेवो सर्वाध्यक्ष छे पुष्टि परंपरा ना समर्थ सूत्रधार छे एवा पूज्यपाद गोस्वामी 108 श्री दामोदरलाल जी महाराज श्री ना युगल चरणारविंद मा कोटानु कोटी पंचांग प्रणाम करी वल्लभी वैष्णव वती हूँ करबद्ध विनंती करीश के पूज्य जय जय श्री अपनी वाणी थी वैष्णव सृष्टि ने लाभान्वित करसो पूज्य जय जय श्री बोलो श्री वल्लभाधीश की श्री गुसाई जी परम दयाल की श्री श्याम सुंदर श्री अमने महारानी की जय श्री गोपाल लाल प्यारे की जय श्री पुरुषोत्तम लाल जी महाराज की जय श्री गोविंद लाल जी महाराज की जय बोलो गौ माता की जय नमो भगवते तस्मै कृष्णायाद्भुतकर्मणे रूपनाम विभेदेन जगत् क्रीडति यो यतः प्रभुर्नन्दकुमारो मे स्वामिनी वृषभानुजा कृतार्थोऽहं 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 न संशयः निस्साधनजनोद्धार करण प्रकटीकृतः गोकुलेश स्वरूपः श्रीवल्लभ शरणं मम पुष्टिमार्गीय सर्वज्ञ करुणारसपूरित श्रेष्ठ फलप्रदाता च तस्मै श्री गुरवे नमः अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः उपस्थित चिरायुष्मान हरिराय जी महोदय चिरायुष्मान व्यासासन पर विराजमान गोवर्धनेश जी महोदय चिरायुष्मान ब्रजाधीश जी लालन आ कृष्ण कथा महोत्सवना
અને શ્રી ગોવિંદ કુંજ હવેલીના નિર્માણ કાર્યમાં મુખ્ય મનોરથી અમારા પરમ સ્નેહી આત્મીય પરમ સેવાનુરાગી રમેશભાઈ ધડુક, એમનો પરિવાર, અન્ય સહયોગી મનોરથી પરિવાર અને પરમ ઉત્સાહી સેવાનુરાગી માઇકનું સંચાલન કરતા ભાવનાબેન એવમ શ્રી કૃષ્ણ કથામૃતનું અમૃતનું રસપાન કરવા આવેલા શ્રી વલ્લભના લાડીલા આપ સર્વ વલ્લભી વૈષ્ણવ બંધુ, બહુ ભાગ્યશાળી આપ સૌ વૈષ્ણવો છો. કે આ અલૌકિક મહોત્સવનો અવસર અને એમાં પણ શ્રી કૃષ્ણ કથા અમૃત, કૃષ્ણનું જીવન ચરિત્ર, ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્યની કથા, એમના બાલચરિત્રની કથા જે શ્રવણ આપ કરી રહ્યા છો, બહુ જ ભાગ્યશાળી વૈષ્ણવ છો. તે સૌભાગ્ય મનુષ્યેષુ કૃતાર્થા નૃપનિશ્ચિતમ સ્મરયંતિ સ્મારયંતિ હરે નામ કલયુગે. આ કલયુગમાં જે હરિનું નામ લે છે અને લેવડાવે છે બંને જ ભાગ્યશાળી છે. આ કૃષ્ણ નામ જ એવું છે જેના માટે ભગવતીએ ગાયું, શ્રી કૃષ્ણ નામ જપતે શ્રવણે સુનોરી આલી રી ભૂલી રે ભવન હો તો બાવરી ભૈરી. કૃષ્ણ નામ જ એવું છે કે એ લીલાના દર્શન કરવામાં, એ લીલાનું ચિંતન કરવામાં જીવ પોતપોતાને ભૂલી જાય. આ સંસારાસક્ત જીવ પણ ભગવદ્ કૃપા એની ઉપર થઈ જાય છે ત્યારે એ સંસારાસક્ત નહીં પણ કૃષ્ણાસક્ત જીવ બની જાય છે. એવું એક એને અલૌકિક વ્યસન પ્રાપ્ત થઈ જાય છે, બધા લૌકિક વ્યસનો છૂટી જાય છે અને ભગવદ કથામૃતના શ્રવણનું વ્યસન થઈ જાય છે. ક્યારે 8:30 વાગ્યાને આપણે કથા મંડપમાં પહોંચી જઈએ, એ તો વેણુનાદ પહેલાથી થઈ ગયો છે. કે આ બધું શેની પાછળ થઈ રહ્યું છે? આ ગોવિંદ કુંજ હવેલી નું નવનિર્માણ અને સાથે સાથે હવે એનો પ્રારંભ થવા માટે એનું ભૂમિપૂજન થવાનું છે અને એના ઉપલક્ષમાં શ્રી કૃષ્ણ કથા. જે કથા આ જીવનના થાકને ઉતારી દે એ કથા કેવળ સાંભળવું જ એ પ્રયોજન નથી, કેવળ એ શ્રવણ કરીને મનન કરીને એને હૃદયમાં ઉતારવું એ મુખ્ય પ્રયોજન જીવ માત્રનું છે. કથામાં આવું એ ભાગ્ય છે પણ કથા હૃદયમાં ઉતરી જવી એ આપણું પરમ સૌભાગ્ય છે. આ શ્રી કૃષ્ણ તત્વને સમજવું, અનેક તત્વો છે. શ્રી આચાર્ય ચરણ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજી, પ્રભુચરણ શ્રી ગુસાઈજી, શ્રી ગોપીનાથજી, શ્રી ગોકુલનાથજી, શ્રી હરિરાય મહાપ્રભુજી, અનેક ગ્રંથોમાં
શ્રી કૃષ્ણના વિષયમાં ઘણું બધું કહ્યું છે. સહરાય મહાપ્રભુજીએ શિક્ષાપત્રની અંદર તત્વોનું દર્શન કરાવતા કહ્યું કે પ્રથમ તત્વ જે કોઈ હોય તો એ છે શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણનું નામ લે તો અંદરમાં રહેલા જે દોષો છે એ દોષો બધા દૂર થઈ જાય. આપશ્રી આજ્ઞા કરે છે કે જાનીત પરમમ તત્વમ યશોદોત સંગ લાલિતમ. જાણવા જેવું, સમજવા જેવું, ભજવા જેવું, માણવા જેવું, સેવનીય, સ્મરણીય, ભજનીય જે કોઈ સ્વરૂપ હોય એ છે યશોદાજીના ખોળામાં બેઠેલું એ શ્રી કૃષ્ણ છે. શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુ એમની જ સેવા, એમનું જ સ્મરણ, એમનું જ ભજન કરવાની આપ આજ્ઞા કરતા ગ્રંથોમાં એ જ સમજાવી રહ્યા કે ભાઈ પુષ્ટિ માર્ગ જીવ બ્રહ્મ સંબંધ લેવા માત્રથી એનું કાર્ય થઈ જતું નથી. આ તો પ્રવેશ કર્યો કહેવાય, એન્ટ્રી મળી. શેની એન્ટ્રી, શું કરવાનો અધિકાર મળ્યો? ઠાકોરજીની સેવા કરવાનો અધિકાર મળ્યો. તો શ્રી મહાપ્રભુજીએ શું સમજાયું? કૃષ્ણ સેવા સદા કાર્યા માનસીસા પરામતા ચેતસ્તદ પ્રવણમ સેવા તસિદ્ધે તનુવિત્તજા. કોઈ આપણને અધિકાર મળ્યો, શેનો અધિકાર મળ્યો? કે ભગવદ સેવા કરવાનો. ભાગ્યશાળી એ વૈષ્ણવ છે કે બ્રહ્મ સંબંધ લીધા પછી શ્રી કૃષ્ણની, બાલકૃષ્ણની સેવા કરે છે, એ બહુ ભાગ્યશાળી વૈષ્ણવ છે. જાનીત પરમમ તત્વમ યશોદોત્સંગ લાલિતમ. ભગવાનના ગુણ, ધર્મ, ઐશ્વર્ય આદિનું અનેક ગ્રંથોમાં પ્રતિપાદન કરેલું છે, પણ આપણે કઈ રીતે ભજવાના? તો શ્રી આચાર્યજન સમજાવે કે સર્વદા સરભાવેન ભજનીય વ્રજાધિપ. સર્વદા સરભાવથી વ્રજના જે અધિપતિ, જે ભજધાતુ સેવાયામ, એમની સેવા કરવું એ જ વૈષ્ણવનું કર્તવ્ય, એ જ એનો મુખ્ય ધર્મ. સેવા બિના જીવન વૃથા હૈ, પહેલે સેવા હૈ ઓર ફિર કથા હૈ. દરેક વૈષ્ણવ માત્રનું કર્તવ્ય રહે છે કે ભગવતે સેવા કરવી, કૃષ્ણની સેવા કરવી, બાલકૃષ્ણની સેવા કરવી. હમણાં જ આપણે નંદ મહોત્સવની કથાનું વર્ણન આપણે શ્રવણ કર્યું. કવિ આ આનંદ ક્યાંથી પ્રગટ થયો? તો કે આ આનંદ આ નંદ મહોત્સવમાં પ્રગટ થયો. પુષ્ટિ માર્ગ વૈષ્ણવનો પરમ ધ્યેય, પરમ લક્ષ્ય એનું મોક્ષ કહો તો પણ ચાલે, તો એનું મોક્ષ શું કે આ નંદ મહોત્સવમાં સમાવેશ થઈ જવો. હરિના જણ તો મુક્તિ નો માંગે, માંગે જન્મ જન્મ અવતાર રે, નિત્ય સેવા નિત્ય ઉત્સવ કીર્તન નિરખવા નંદ કુમાર રે. ધનસી ગોકુળ ધનસી વૃંદાવન ધન ધન વ્રજના વાસી રે, અષ્ટ મહાસિદ્ધિ આંગણીએ ઊભી મુક્તિ થઈ તેની દાસી રે. અહીં તો મુક્તિ તો નોનસી ખારી લાગે. પ્રભુદાસ જલોટાએ આપી દીધી. મહાપ્રભુજી એક પૂછ્યું કરે, પ્રભુદાસ તે દહીં કાંસે લાવ્યો? કૃપાનાથ હું ગ્વાલિન જઈ રહી હતી, વાસુ મેને લીયો. અચ્છો કા મોલ દિયો કે બાને મુક્તિ માંગી તો મેને વાય મુક્તિ દઈ દઈ. અરે તો સુંદર દહી ભક્તિ ક્યો ના દઈ? અરે બાને મુક્તિ માંગી, મુક્તિ ભક્તિ માંગતી તો ભક્તિ દે દે. તો ઠાકોરજી કી પ્રસન્નતા છે, ઉત્તમ કા વસ્તુ હો શકે? પ્રભુ પ્રસન્ન થાય એનાથી મોટું રીવડું શું? આપણે ભગવત સેવા જે કરીએ, ઠાકોરજીની સેવા જે કરીએ, ઠાકોરજીની પ્રસન્નતાના માટે કરીએ છીએ, આપણી પોતાની પ્રસન્નતાના માટે નથી કરતા. બોલો હા કે ના?
આપણે જે સેવા કરીએ છીએ એ સેવા ઠાકોરજીની પ્રસન્નતા માટે કરીએ છીએ કે અમારા ઠાકોરજી અમારા ઘરમાં બિરાજતા બાલકૃષ્ણલાલ રાજી થઈ જાય અને પ્રભુ પ્રસન્ન થાય તેથી રૂડું શું પુષ્ટિ જીવને શું જોઈએ પ્રભુની પ્રસન્નતા સુખ સેવ્યો દુરારાધ્યો સુખપૂર્વક એની સેવા કરવી સેવા વગર રહેવું નહીં અરે સેવા ન કરે ને તો એને શું કહેવાય સૂતકી કહેવાય બોલો રાવણ મરી ગયો તો કે રાવણ મરી ગયો તો એનું સૂતક કોને પાડ્યું કે આ જેવા સેવા નથી કરતા ને એ સૂતકી કહેવાય સેવા વગર રહેવાય નહીં પ્રિયજનો આ તો તમે અમારા છો એટલે તમને કહું છું મોડી વેલી પણ સેવા વહેલામાં વહેલી પધરાવી લેજો બધા આવે બધા માટે સગવડ આપણે કરી દઈએ મહેમાનો આવે વસ્તુમાં કોઈ મોહ શોખની વસ્તુ ઘરમાં વસાવી હોય એની બધી સગવડ આપણે કરી લઈએ બધા માટે સગવડ છે શું ભગવાન માટે ઘરમાં જગ્યા નથી અરે ભગવદી કહે છે કે એક ગોખલો ઘર ત્રણો પ્રભુજી માને મહેલ જલ લોટી મુઠી ચણા પ્રભુ માને 56 ભોગ અરે તમારો ભાવ જોઈએ તમારો પ્રેમ જોઈએ અને તમારો ભાવ અને પ્રેમ હોય તો તમારા ઠાકોરજી રાજીના રેડ થઈ જાય નથી સોનાની જારી ભરવાની આવશ્યકતા પદ્મનાભદાસજીએ છોલામાં મથરાધીશને પ્રસન્ન કરી લીધા મહાપ્રભુજી એને ત્યાં પધાર્યા પૂછ્યું કે પદ્મનાભદાસ કહા સમય હૈ કૃપાના સમય તો આપકે ઘરમાં હોય અમારે ઘરમાં કહા સમય આ પૂછ રહ્યો તો કહું રાજભોગ રાય હૈ તો કે મેં અંદર જાઉં દેખું પધારો આપકે ઠાકોરજી આપ કભી ભી પધાર સકો હવે અંદર જઈને મહાપ્રભુજી જોયું કે મથુરાધીશજી આગળ આ બધી ઢગલીઓ કરેલી હતી ચણાની બાફેલા ચણાની પદ્મનાભદાસ કે અંદર આવ કે આવી શકું કે હા આય તું અંદર આ બધું શું છે આ શેની ઢગલીઓ કરી છે કે કૃપાનાથ આ સખડી છે આ બાજુ અનસખડી છે અહીંયા દૂધઘર છે આ દાળ છે આ શાક છે આ થાળું છે બધી સખડીની સામગ્રીના નામ ને અનસખડીની સામગ્રીના નામ અને દૂધઘરની સામગ્રીના નામ બધું બતાવ્યું પછી મથુરાધીશજીને મુખારવિંદ સામે જોયું મહાપ્રભુજીએ પૂછ્યું કૃપાનાથ આપને આ બધું કરે છે ગમે છે મથુરાધીશજી કીધું હા મને ગમે છે રાય જીતી સેવા કો ફલ માનત મેરું સમાન દેખો દેખો હરિજ કો એક સ્વભાવ સૂક્ષ્મ પ્રકારથી કરેલી સેવા એકદમ સૂક્ષ્મ પ્રકારથી કરેલી સેવા પણ એ સેવાની અંદર રહેલો ભાવ એ સેવામાં રહેલો એનો પ્રેમ બસ પ્રભુ એ જ માંગે છે કે તમારો ભાવ અને પ્રેમ મને તું દઈ દે ભગવત સેવામાં બે જ વસ્તુની આવશ્યકતા છે પ્રિયજનો નહીં સાવધન સંપત્યાહા દૈન્યમ તતોતિ સાધનમ એક તો તમારામાં દીનતા હોય સરળતા હોય સહજતા હોય નિરાભિમાનીતા હોય અને હૃદયમાં ભાવ અને પ્રેમ હવે એ પણ આપણે જાણી લઈએ કે ભાવ અને પ્રેમ એટલે શું આપણા ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય તો નવી નવી સામગ્રી નવા નવા વસ્ત્ર નવા નવા આભરણો ઠાકોરજીને રોજ આજ ઓર કાલ ઓર દિન પ્રતિ ઓર ઓર લાડ લડાવીએ નવી નવી સામગ્રી વસ્ત્ર આદિ ધરાવીએ એને તો કહેવાય ભાવ અને બધા વગર મને ચાલશે પણ મને મારા ઠાકોરજી વગર નહીં ચાલે નહીં ચાલે નહીં ચાલે બસ આવું જ્યારે થઈ જાય ત્યારે કહેવાય કે હવે આ પ્રેમ બંધાયો સામે સામે હૃદય બિંધાય વ્યસન અવસ્થા તે કહેવાય કે એના વગર હવે મને ચાલે જ નહીં હું પ્રભુ વગર રહી જ ના શકું હું પ્રભુનો જ છું સેવા જ મારું ધર્મ મારું કર્તવ્ય છે આ કૃષ્ણની સેવા જ કરવી સેવા વગર રહેવાય જ નહીં આ પુષ્ટિ ભક્તિ માર્ગ આ સેવાનો માર્ગ છે સ્નેહનો માર્ગ છે સમર્પણનો માર્ગ છે આ સેવા કરવા માટે જ આપણે પુષ્ટિ માર્ગમાં દીક્ષિત થઈએ છીએ બ્રહ્મ સંબંધની દીક્ષા લઈએ છીએ પહેલા તો પૂછતા 84-252 વાંચો તમને ખ્યાલ આવશે દરેક વૈષ્ણવના ઘરમાં 84 વૈષ્ણવ 252 વૈષ્ણવ શિક્ષાપત્ર ગોકુલનાથજીના વચનામૃતો આ બધા ગ્રંથો દરેક વૈષ્ણવના ઘરમાં હોવા જોઈએ બોલો હા કે ના
દરેક વૈષ્ણવના ઘરમાં આ ગ્રંથો કેવલ શોકેસમાં રાખવા માટે નથી કહેતો, એનો ઉપયોગ કરો. રોજનો નિયમ બનાવો ઘરની અંદર ભગવદ્ વાર્તા વાંચવાનો. નહીં તો એના માટે સત્સંગ મંડળો ઘણા થાય છે, પણ એક સત્સંગ મંડળ આપણા ઘરમાં પણ હોવું જોઈએ. બધા આટલા બધા બ્રહ્મ સંબંધી વૈષ્ણવો છે તો શું આપણે ચાર જણ બેસીને અરે કલાક ટીવી ન જોઈએ ને રાત્રે ભગવદ વાર્તા વાંચીએ? તેમાં ખોટું નથી, ખોટું છે? એ ઓલાનું વ્યસન તમે રાખો, વ્યસન ઠાકોરજીનું રાખો, સત્સંગ કરવાનું રાખો. વ્યસનમ દ્વયમ પ્રભુપાદ સેવનમ વિદ્યા અધ્યયનમ. આજ ધર્મ ગ્રંથોનું પઠન પાઠન કરવું એનું વ્યસન હોવું જોઈએ, ઠાકોરજીની સેવા કરવાનું વ્યસન હોવું જોઈએ. આ જ બે વ્યસન છે પુષ્ટિ માર્ગે અને માનવ માત્રના. જ્યાં સુધી ભગવાનનું સ્મરણ નથી કરતો, ઠાકોરજીની સેવા નથી કરતો, પ્રભુના ચરણારવિંદમાં એના મસ્તકને ઝુકાવતો નથી, ત્યાં સુધી એ જીવ બહિર્મુખ છે. આ જ વાત શ્રીમદ ભાગવતજીની અંદર દસમ સ્કંદની અંદર પણ આવે છે, અજામિલ આખ્યાનની અંદર પણ આવે છે. ને હમણાં જ આપણે આ દેહ જીવ જગત આ બધી વેદાંતિક વાતોને શ્રવણ કરી કે જીવના સ્વરૂપની વાત, બ્રહ્મના સ્વરૂપની વાત, આ જગતના સ્વરૂપની વાત આપણે જાણી, ને એમાં પણ એ જ જાણ્યું એકાંશ એનસ્થ તો જગત, ભગવાનના એક અંશ વડે આખું આ જગત સ્થિત છે. જેમ અગ્નિમાંથી તણખાઓ ઝરે છે તે પ્રમાણે બ્રહ્મમાંથી આ સૃષ્ટિનું સર્જન થયું. એકોહમ દ્વિતીયા, હું એકલાથી રમણ ના થાય, મારા જેવું બીજું પ્રગટ થાય. ભગવાને જ આ સૃષ્ટિને પ્રગટ કરી. શા માટે? ભગવદરૂપ સેવાર્થમ ત સૃષ્ટિ નાનિથા ભવે. યહ ભગવત સ્વરૂપ કી સેવા કરને કે લીએ હી યહ પુષ્ટિ ભક્તિ માર્ગ હૈ. આજે તમે તમારા બાળકોને સંસ્કાર ક્યાંથી આપશો? અરે જે માતા પિતા તુલસીની માળા ના પહેરતા હોય, ગળામાં કંઠી ના રાખતા હોય, લલાટમાં તિલક ના કરતા હોય, તો એ પોતાના બાળકોને ક્યારે કહી શકે તમે ગળામાં કંઠી પહેરો, ચરણામત લ્યો, તિલક કરો, ઠાકોરજીની સેવા કરો? એ ત્યારે જ કહી શકે એ માતા પિતા જ્યારે સંપ્રદાયનું પૂર્ણ રૂપે ચુસ્તપણે પાલન કરતો હોય, ગળામાં તુલસીની માળા પહેરતો હોય, સ્નાન કરીને ચરણામત લેતો હોય, લલાટમાં તિલક કરતો હોય, મહિલાઓ હોય તો પ્રસાદી કંકુનું ચાંદલો કરતા હોય, સવારે ઉઠીને જય શ્રી કૃષ્ણ કરતા હોય, મહાપ્રભુજી ગુસાઈજી યમનાજી વ્રજભૂમિનું ગુરુનું સ્મરણ કરતા હોય, અને ઘરમાં ઠાકોરજીની તન મન ધનથી સેવા કરતા હોય, તો એને જોઈને એના બાળકોમાં પણ એ સંસ્કાર આપમેળ આવે કે માને તિલક કરી દો ને, મને ચરણામત દો ને, મને દંડવત કરતા શીખવાડો ને, મને ચરણ સ્પર્શ કરતા શીખવાડો ને. પણ પોતે ઘરમાં જ ઠાકોરજી નથી, કોઈ વૈષ્ણવી સંસ્કાર નથી, સેવા નથી, સત્સંગ નથી, સ્મરણ નથી, કોઈ વૈષ્ણવી આચરણ નથી, તો એ બાળકોને કેવી રીતે શીખવાડશે? કોકને સુધારવું હોય ને તો પ્રિયજનો પોતાને સુધારવું પડે. આપણે પોતે પુષ્ટિના પથ ઉપર આગળ આવેલા જઈએ તો આપણા છોકરાઓ પણ ભાગે ભાગે સાથે ચાલે, નહીં તો દુસંગ લાગતા વાર નથી લાગતી. હરરાજ તો આજ્ઞા કરે શિક્ષાપત્રમાં, ક્ષણ ક્ષણમાં દુસંગ લાગેલો છે, અને દુસંગ લાગે એટલે ભગવત સત્સંગ દૂર થઈ જાય, ભગવત સ્મરણ દૂર થઈ જાય, બહિર્મુખતા જીવની અંદર આવી જાય. તો આપણું મુખ્ય કર્તવ્ય રહ્યું કૃષ્ણ સેવા સદા કાર્ય, શ્રી કૃષ્ણને જ ભજવા, એકનો જ દ્રઢ આશ્રય રાખવો. અત્યારે બધી જગ્યાએ અન્ય આશ્રય બહુ. મહાપ્રભુજીએ કોઈ પણ દેવી દેવતાનો અનાદર નથી કર્યો. આ બધા અંશાવતારો છે, કલાવતારો છે ભગવાનના, વિભૂતિ આદિ અવતારો ભગવાનના છે, પણ ભગવાનનો જે પૂર્ણ અવતાર જે છે, મુખ્ય અવતાર જે છે, એ ભગવાન શ્રી કૃષ્ણ છે. એનું જ સેવન, એની જ સેવા કરવી, અને એ સેવા દરેક વૈષ્ણવનું પરમ કર્તવ્ય છે. જો સત્સંગ કરવામાં, સેવા કરવામાં, કથા સાંભળવામાં આનંદ આવતો હોય તો સમજવો કે મહાપ્રભુજીની હવે કૃપા થઈ રહી છે. પણ સેવા કરતા, સત્સંગ કરતા, કથા સાંભળતા જો કંટાળો આવે, નિંદ્રા તંદ્રા પ્રમાદ આવે, તો હજી આપણે કૃપાથી બહુ દૂર છીએ એવું માનજો.
આ તો કેટલી મોટી વલ્લભની કૃપા થઈ છે કે વલ્લભના મુખથી, વલ્લભ વંશજના મુખથી સુબોધની સાથે આપણે કૃષ્ણ કથાનું શ્રવણ કરી રહ્યા છીએ. આવો દુર્લભ લાભ ભગવત કૃપાથી આજે સુલભ થયો. આ પરમ તત્વ જે છે શ્રી કૃષ્ણ તત્વ છે, અને એ શ્રી કૃષ્ણ જે નંદરાયજીને ત્યાં, યશોદાજીને ત્યાં જે પ્રગટ થયું, જે બાલરૂપમાં જે છે, જે હમણાં જ આપણે પૂતનાની કથાનું શ્રવણ કર્યું, અને એમાં તત્વ આપણે જાણ્યો કે ભગવાન કેવા કૃપાલુ છે, કેવા દયાલુ છે, કે કહે છે કે હું એકવાર જેને પકડી લઉં પછી એને છોડતો નથી. આપણે ભગવાનની શરણમાં વયા જઈએ, ભગવત સેવા કરતા હોય તો આપણને ભગવાન બહુ પ્રિય, જેટલા પ્રિય હોય ને એનાથી વધારે ભગવાનને આપણે પ્રિય હોઈએ છીએ. આપણી સેવા એને ગમે છે તો આપણી પાસે સેવા કરાવડાવે છે, યાદ રાખો. જો આપણી સેવા ન ગમતી હોય તો આપણી પાસે સેવા શું કરાવે? આપણી સેવા ભલે બહુ નથી જાણતા અમે, બહુ મોટું તત્વ જ્ઞાન અમારી પાસે નથી, પણ જેટલું અમે જાણ્યું છે, જેટલું અમે શીખ્યું એ પ્રમાણે પુષ્ટિના પથ ઉપર આગળ ચાલીએ, પણ જેટલું જાણ્યું છે એટલું જ આપણા માટે પૂર્ણ નથી, યાદ રાખો. હજી તો ઘણું ઘણું જાણવાનું છે, ઘણું શીખવાનું છે, ઘણું સમજવાનું છે, પુષ્ટિના પથ ઉપર આગળ વધતા જવાનું છે. ચરઈ વહેતી ચરઈ વહેતી ચરઈ વહેતી હાલતા રહેવાનું છે. બસ હવે પૂરું થઈ ગયું એમ નથી. આ તો આ જીવન, આ બ્રહ્મ સંબંધનો જે સંબંધ છે, જીવન છે. તસ્ય સેવામ પ્રકૃતિર્ત યાવત જીવમ સ્વધર્મતઃ ન ફલાર્થમ ન ભોગાર્થમ ન પ્રતિષ્ઠા પ્રસિદ્ધે. શ્રી હરરાય મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આ બ્રહ્મ સંબંધ લીધા પછી ભગવદ સેવા, ઓલા વિચાર કરે કે ભાઈ સેવા કરવી તો કેટલો ટાઈમ કરવી, મહિનો કરવી, બે મહિના કરવી, છ મહિના કરવી, બાર મહિના કરવી, અરે યાવત જીવમ સ્વધર્મત, આ દેહમાં પ્રાણ છે ત્યાં સુધી ભગવદ સેવા કરવી. એવા વૈષ્ણવો મેં જોયા છે, ઘેડા ઘેડા એકદમ વૃદ્ધ, તો એ સેવા છોડી નહીં, પણ સેવા છોડાય નહીં. સેવાનો પ્રકાર દિવસે દિવસે ભગવત સેવાનો પ્રકાર વધારવો જોઈએ, અને એ જ વધારી શકે જેના હૃદયમાં ભાવ છે, જેના હૃદયમાં પ્રભુના માટે પ્રેમ છે, એ જ સેવાનો પ્રકાર, ઠાકોરજીના સુખનો પ્રકાર સેવાનો એ વધારી શકે છે. આજે આ કૃષ્ણ કથા આપણે શ્રવણ કરી રહ્યા છીએ, પ્રભુની આ લીલાઓ, જીવ કરે બધા કામ ને ભગવાન કરે લીલા કહેવાય. અદભુત ચરિત્ર શ્રી ગોકુલ રાય, દાવાનલકો પાનકીઓ દૂધ પીવત સરાય, ભગવાનના અદભુત ચરિત્રો છે. સર્વ સામર્થવાન છે, કર્તુમ અકર્તુમ અન્યથા કૃતુમ સર્વ સામર્થવાન, બધું હોવા છતાં પણ ભાવ શું રાખવાનો? જાનીત પરમ તત્વ યશોદોત્સંગ લાલિતમ, જાણવા જેવું પરમ તત્વ, ભજવા જેવું, સેવનીય ભજનીય સ્મરણીય જે કંઈ છે એ શ્રી કૃષ્ણ છે, એ જ મનમાં રાખવાનો ભાવ. આ બાલકૃષ્ણ છે. વાર્તા સાહિત્યમાં અનેક પ્રસંગો આપણને જ્ઞાનના બધા મળે છે. એક માજી હતા, ઠાકોરજી ને ત્યાં બાજુમાં સૈયા રાખીને ત્યાં સૂતા હતા, ને બિલાડી ક્યાંકથી બાસતી બાસતી બે આવી, અને ઠાકોરજી કે અરે મૈયા મૂકું તો બહુ ડર લાગ રહ્યો હે, તો કે તું મેરે પાસ આય કે સો જા, પોતાના પાસે સોડાવી દીધા ઠાકોરજીને. પછી પાછી પેલી બિલાડી બોલે જોર જોરથી બાજે, તો કે અરે મૈયા મૂકું બહુ ડર લાગ રહ્યો હે, બહુ ડર લાગ રહ્યો, મેં કા કરું, અરે તું મૂકું ચપક કે સો જા, કા કર લેગી તેરો બિલાડી, કશું ના કર શકે, નહીં મૂકું બહુ ડર લાગ રહ્યો હે. પછી એનો ઓલો વિચાર આવ્યો, અરે જ્યાં પૂતનાને મારીને અઘાસુરને મારે, ધેનુકાસુરને મારે, કાલીનાગને મારે, દાવાલનું પાન કે આ, ત્યારે તો કે ડર ન લાગ્યો, ને અહીંયા ડર લાગે, ડર લાગે, ગજબ કહેવાય. એવો ભાવ આવતા ઠાકોરજી ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા.
ध्यान राखो प्रियजनों, क्यारे पण एवो भाव बाल भाव में नहीं लाओ। प्रेम आसक्ति व्यसन तन्मयता ने भगवद आवेश आ बदा भक्तों ना लक्षणों छे, भक्तनी अवस्थाओ छे, अने भगवान माटे नी छे। कभी आवा भक्तों केवा भक्त होए, उधो ऐसो भक्त मोए भावे, सब तज आस निरंतर मेरी सेवा में चित लावे, मृदहास नैन जलधारा करतल ताल बजावे, उधव ऐसो भक्त मोहे भावे। कि आओ भक्त होए ए मने गमे, के बधा माथी आसक्ति छोड़ी ने मारा मा आसक्ति राखे, संसार मा रहे बधु कार्य करता करता पण मने मुख्य प्रधान माने। आज एम त्यौहार आवे, दिवाळी आवे, त्यौहारो आवे, आपणे नवा नवा कपड़ा नवी मिठाईओ ने बधी बधा माटे लावता होईए, आपणा घर मा ठाकोरजी बिराजते, मारा माटे हुं लाव्यो? प्रभु माटे आपणे शुं कर्युं? पोताना मनथी पोताना विचारोथी विचार करो कि जारे अमे ठाकोरजी सन्मुख जईए छीए, ठाकोरजीनी सेवा करीए छीए, सत्संगमां जईए छीए के कथा सांभळीए छीए, अमारुं मन एमां लागे छे के नथी लागतुं? દરેક વૈષ્ણવ પોતપોતાના મનને પૂછે, મન બીજા વિચારોની આપલે કરી રહ્યું છે કે કથામાં એકાગ્રતાથી ધ્યાન અને ધ્યેયને દ્રઢ કરીને શ્રવણ કરી રહ્યું છે? દરેક વૈષ્ણવ વિચાર કરે, પોતાના મનને પૂછે, મારે કોઈની આંગળી ઊંચી નથી કરાવી। આપણું મન, દરેક પાસે પોતાનું મન છે, છે કે નહીં? મારા મનની નહીં, તમારા મનની હું કઉ વાત કરી રહ્યો છું। તમારું જે મન છે ને, એ ભગવત સેવા કરતા, સત્સંગ કરતા, કથા સાંભળતા એમાં લાગી રહ્યું છે કે નથી લાગી રહ્યું? તમારા મનને તમે પૂછો, ક્ષણવાર વિચાર કરો, સોચો કે કથામાં આવવું મને ગમે છે, સેવા કરવું મને ગમે છે, સત્સંગ કરવું ગમે છે। ગમે તો છે ભાઈ, એકબીજાથી શરમ ધરમથી કદાચ આવી ગયા, પણ કથા આપણા હૃદયમાં ઉતરી કે નહીં? આચાર્ય મહાનુભાવો વિદ્વાનો શાસ્ત્રીઓ કથાકારો આ પ્રવચનો કરે ટનભર, વૈષ્ણવો સાંભળે મનભર અને ગ્રહણ કરે એમાંથી કણભર। કેટલું બધું સાંભળો સંભળાવવામાં આવતું હોય, આપણા હિતની વાતો આવતી હોય, આપણું કલ્યાણ થાય એવી બધી વાતો આવતી હોય, તો આપણે કેટલું જીવનમાં ઉતારીએ છીએ? દરેક વૈષ્ણવ પોતાના મનની અંદર વિચાર કરે, અમે પુષ્ટિ માર્ગમાં તો આવી ગયા, બ્રહ્મ સંબંધની દીક્ષા લઈ લીધી, ગુરુ પણ અમને મળી ગયા, ગુરુનો કાર્ય છે ઉપદેશ દેવો, ગુરુ થઈને જો જ્ઞાન ન આપે તો ગુરુ ગુરુ નથી। ગુરુના લક્ષણ પણ શ્રી મહાપ્રભુજે નિબંધમાં બતાવી દીધા, કૃષ્ણ સેવા પરમ વિક્ષમ દંબાદી રહિતમ નરમ શ્રીમદ ભાગવત તત્વજ્ઞમ ભજે જિજ્ઞાસુરાધરાત। પણ શિષ્ય થઈને પણ જો ગુરુની આજ્ઞાનું પાલન ન કરે તો એ શિષ્ય શિષ્ય પણ નથી। દરેક વૈષ્ણવનું કર્તવ્ય રહે છે કે ના, ગુરુની આજ્ઞાનું પાલન કરવું, ભગવત કાર્યની અંદર પોતે સક્રિય રૂપે જોડાવવું, મારું જ કાર્ય છે। જેમ કે આ ગોવિંદ કુંજ હવેલીનું નિર્માણ થવા જઈ રહ્યું છે, લો બધાને ખબર છે, ખબર છે ને? હા કે ના? એના ઉપલક્ષમાં તો આપણે કથક સાંભળીએ છીએ, કૃષ્ણ ચરિત્ર। તો આ જે કાર્ય થઈ રહ્યું છે, ભૂમિપૂજન થવાનું છે, નિર્માણ થવાનું છે, ઠાકોરજી પધારવાના છે, અષ્ટયામ સેવાનો પ્રકાર બધો ચાલવાનો છે, આચાર્ય વંશજો અમે લોકો આવીને બિરાજવાના છીએ, તો પછી એ કાર્ય અતિ શીઘ્ર રૂપે પૂર્ણ થાય એવું જો દરેક વૈષ્ણવ વિચારતા હોય તો તન મન ધનથી પૂર્ણ રૂપે સહયોગ કરવો જોઈએ। દેવી દ્રવ્ય હોય ભગવત કાર્યમાં વિનિયોગ થાય, ને આસુરી દ્રવ્ય હોય તો લૌકિકના કાર્યોમાં, દવા અને કોર્ટ કચેરીમાં એમાં જાય। જો દેવી સંપત્તિ આપણી હોય તો આપણને વિચાર પણ આવે કે નહીં આ લેખે છે, કરવા જેવું છે, કરવું જ જોઈએ, કોઈ હું કે આપણને
એવું મનની અંદર સંકલ્પ આપણે કરીને ભગવત કાર્યમાં અધિકથી અધિક દેવી દ્રવ્યનો વિનિયોગ કરાવીને જલ્દીથી જલ્દી આ ગોવિંદ કુંજ હવેલી નિર્માણ થાય એવી ભાવના દરેક વૈષ્ણવના મનમાં છે, હોવી જોઈએ, છે કે નહીં? હા કે ના? તો હા, જો આપણે કહેતા હોઈએ તો આપણે પૂર્ણ રૂપે સહયોગી બની જવું જોઈએ. આપણા દેશ વિદેશમાં વસતા, ભારતમાં વસતા, જ્યાં જ્યાં આપણા સગાવાલા વૈષ્ણવો રહેતા હોય એ લોકોને પણ આ વધાઈઓ આપવી જોઈએ. ને એવી વધાઈ આપી તો એ પણ આ કાર્યની અંદર જોડાય. આ એક પુષ્ટિ ભક્તિ માર્ગનું એક આધ્યાત્મિક કેન્દ્ર છે જ્યાં સંસ્કારોનું સિંચન થશે. કેવલ કહેવું જ અમારું કામ નથી, કરીને બતાવવું અમારું કામ છે. વલ્લભ કૃપાથી અમારા ચિરાયુષ્યમાન હરિરાયજીએ જ્યારે સુરતમાં હવેલી બની નહોતી અને એના ઉપલક્ષમાં પોતે શ્રીમદ ભાગવતની કથા કરી, બહુ સુંદર કથા કરી, અને એમાં આ પુષ્ટિધામ હવેલીનું નિર્માણ થયું અને જે જે એમને કીધું એ બધું આજની તારીખમાં એ પ્રમાણે બધી પ્રવૃત્તિઓ ચાલુ જ છે. સેવા દર્શન તો ચાલે છે, સાથે સાથે બાળકોની પાઠશાળા, મહિલા મંડળનો સત્સંગ, યુવાનો માટેના અનેક યુવા મંચ આદિ, પછી અમારી ગૌશાળા, ગાયોની સેવા, બધું પ્રવૃત્તિઓ અત્યારે ચાલુ જ છે. અમે પણ અહીંયા વિચારીએ છીએ ઠાકોરજીની સેવા, ગુરુ સેવા, ગૌ માતાની પણ સેવા આપણે બધા કરીએ એવી એક ગૌશાળા પણ બનશે. અનેક અનેક મનોરથો તો છે અમારા હૃદયમાં કે દરેક રીતે બધે આ પુષ્ટિમાર્ગી વૈષ્ણવો પુષ્ટિ ભક્તિના શીતલ છાંયડે આવીને બેસે, સેવાનો લાભ લે, એમને સારા સંસ્કારો મળે. દરેક વૈષ્ણવ તિલક કરતો થાય, ચરણામત લેતો થાય, ભગવત સેવા કરતો થાય, ઠાકોરજીથી દૂર નહીં ભાગો પ્રિયજનો. ઠાકોરજીની કહત સપનસો આવો આવો નજીક રહ્યો. ભયથી સેવા ન કરાય પ્રિયજનો, ભાવથી સેવા કરાય. ડરી ડરીને સેવા ન થાય. અરે ભય હોય તો ભગવાન આગળ ભય દૂર રહ્યો જાય, પણ તમારા પણ ભાવ અને પ્રેમ હૃદયમાં પ્રગટ થયો હોય તો ઠાકોરજી આપણી સેવા, થોડી સેવાથી ઠાકોરજી રાજી થઈ જાય. આ કૃષ્ણ કથા છે, અલૌકિક અમૃત મળી રહ્યું છે કે જે આપણા જીવનને ભાવ અને પ્રેમથી ભરી દેશે. આ કૃષ્ણ ચરિત્ર કે જેને સાંભળવા માટે દેવતાઓ પણ કહે છે, હે પ્રભુ અમને મનુષ્ય જન્મ આપો, અમે માનવ થઈએ અને આપની સેવા કરીએ. એને દુર્લભ છે, પણ આ ભૂતલ ઉપર રહેતા મનુષ્યોને માટે સુલભ છે. કલવ કેશવ કીર્તનાથ કે ભાઈ આ કલયુગમાં એમનું કીર્તન, એમની સેવા, એમનું સ્મરણ, એમનું ભજન એ જ મુખ્ય છે. બધું કાર્ય આપણે કરવાનું છે. સંસારી છીએ, ગૃહસ્થ છીએ, વૈરાગી નથી, બ્રહ્મચારી નથી, ગૃહસ્થ છીએ. પરિવાર સાથે આપણે રહીએ છીએ, પણ બધાને પ્રભુના સાથે આપણે જોડી દઈએ એ આપણું પરમ કર્તવ્ય છે. એક જણ નહીં, બધા મળીને સેવા કરે. કૃષ્ણ ચરિત્રને બધા સાંભળે. બાલલીલામાં પ્રેમ, કિશોરલીલામાં આસક્તિ, રાજલીલામાં વ્યસન. પ્રેમ, આસક્તિ અને વ્યસન. બાલલીલામાં પ્રેમ જોઈએ, બાળક સમ વાત્સલ્યતા, સ્નેહ રાખવો ભૂપતિ સમાન, રાજા જેવો ભય, પણ બાળક સમ વાત્સલ્યતા. વાત્સલ્યતા તમારો પ્રેમ હોય, હવે ઠાકોરજીને જગાડવાનો સમય થઈ ગયો, હવે ઠાકોરજીને મંગળભોગ ધરવાનો સમય થઈ ગયો, હવે ઠાકોરજીને શિંગારનો સમય થઈ ગયો, હવે મંગળભોગ તો ધરાવ્યા, હવે સરાવ કેવી રીતે? આચમન કરાવું, મુખવસ્ત્ર કરાવું, ઝારીજી ખાસા કરીને ભરીને પધરાવું કે શિંગાર ધરાવું? ભાઈ શિંગાર શું છે? શિંગાર તો સમયનું નામ છે પ્રિયજનો. અષ્ટયામ સેવા તમે કદાચ સાંભળ્યું હોય, વાર્તાઓ મને દર્શનને કર્યા હોય, મંગળા, શિંગાર, ગ્વાલ, રાજભોગ, ઉત્થાપન, ભોગ સંધ્યા અને શયન, અષ્ટયામ સેવા, આઠ સમયની સેવા. મંગળા, આ મંગળાનો સમય થઈ જાય, પ્રાતઃકાલ ઠાકોરજી કુંજમાં જાગે ને નંદાલયમાં, અને એનો પ્રકાર પણ શ્રી હરાય મહાપ્રભુજીએ બતાવ્યો. પ્રાત સમય ઉઠી કે બ્રજબાલા ગાવત મંગલ ગીત રસાલા, કર શિંગાર મથનિયા ધોયે અપનો અપનો દહ્યો બિલોવે.
मथन कर मोहन जस गावे सुमरन सुमरन हरिकुन सुख पावे माखन मिश्री दही मलाई ओंटे दूध कपूर मिलाई कर पूर मोड़ू नहीं बोला के खान बहु ऊंची पधराव था केम बाबा डायबिटीज छे ने એટલે અરે તને ડાયાબિટીસ છે ઠાકોર જી ને છે આ તો મીઠો મદન ગોપાલ અને પ્રસાદ ખાઓ ને મીઠો કે તમ ડાયાબિટીસ વધે નહીં હો ધ્યાન રાખજો કાઈ ન થાય પણ રોગ નો વિચાર કરીને ખાઓ તો તમને ભય લાગે પણ ભગવાન આગળ કોઈ રોગ નહીં રોગ એટલે આપણા પાપ પણ ભગવાન આગળ પાપ બધા ભાગી જાય આ નૂતન દેહ તનુ નવત્તમ એતાવતા આ દેહ ભગવત સેવા પ્રયોગી દેહ આપણને પ્રાપ્ત થાય કે જેથી આપણે ઠાકોરજીની સેવા આ કર દ્વારા આ નેત્ર દ્વારા આપણે કરીએ તત્સુખાત્મક ભાવ કૃષ્ણની સેવા તત્સુખાત્મક ભાવની છે જ્યાં જીવના સુખની વાત નથી જ્યાં પ્રભુના સુખની વાત છે અને પ્રભુને સુખ પહોંચે એવું જે કંઈ કાર્ય આપણે કામ કરીએ ને એ કામને કહેવાય સેવા શું કહેવાય અરે બોલો તો ખરા સેવા મને ઓછું સંભળાય છે યાર શું કહેવાય ને સેવા સેવા બસ એ સેવા સ્મરણ સત્સંગ આ બધું સો સો ઉપર ચાલે લો સેવા સત્સંગ સ્મરણ આપણો આજ સ્વાધ્યાય છે આજ સ્વાધ્યાય આપણો બીજો કોઈ સ્વાધ્યાય નથી આપણો સ્વાધ્યાય નિયમ શું જપ પાઠ ભાઈ સવારે બે પ્રકારની સેવા બતાવી નિત્ય નિયમ જપ પાઠ સેવા સત્સંગ ભાઈ આ નિત્ય નિયમ દરેક વૈષ્ણવ જ્યાં સુધી તમારા ઘરમાં પુષ્ટિ પુરુષોત્તમ નથી બિરાજતા ત્યાં સુધી તમે નામ સેવા તો કરો નામ સેવામાં આવે જપ અને પાઠ તુલસીની માળા ત્રણ માળાઓ છે આપણને મળેલી એક તો બે પહેરવાની એક ફેરવવાની અષ્ટાક્ષર પંચાક્ષર એક આસન ઉપર બેસીને પાઠ કરતા હોય કે જપ કરતા હોય ત્યારે નેત્ર બંધ રાખ પાઠ કરો તો નેત્ર ખુલ્લા રાખો પણ કોઈની સાથે વાત ન કરાય વાતો કરતા કરતા સેવા ન થાય વાતો કરતા કરતા જપ પાઠ ન થાય આજે અગિયારસની વાત કરતા હતા હમણાં આપણે સાંભળી આ બધા વ્રત કરવાની વ્રત કરવાની મને મારી પાસે ઘણા આવે કે અગિયારસમાં કેવું વ્રત કરીએ તો હું તો એટલું જ કહું આ બધું તમારે જે ખાવો ખાજો પણ મોટામાં મોટું વ્રત હોય ને એને કહેવાય મૌન વ્રત શું કહેવાય મૌન વ્રત ઇન્દ્રિય ઉપર કાબુ રાખીને મૌન ધારણ કરો અને મૌન ધારણ કરીને ભગવત નામ લેતા રહો બસ જેટલું આપણે બોલીએ એટલું આસુર આવે શાવે અને જેટલું ભગવત મૌન ધારણ કરીને ભગવત નામ લેતા રહીએ એટલો ભગવત ભાવ વધે એ જ વાત શિક્ષાપત્ર પ્રથમ અને પ્રથમ શિક્ષાપત્રમના પ્રથમ શ્લોકમાં શ્રી હરાય મહાપ્રભુજી આજ્ઞા કરે છે સદો દ્વિગ્ન મના કૃષ્ણ દર્શને કૃષ્ણ માનસ લૌકિકમ વૈદિકમ ચાપી કાર્યમ કુર્યમ નાસ્થયા વિરુદ્ધ વચનો વાક્યમ આવશ્યક્ય ઉદાહરણમ મનસા ભાવયે નિત્તમ લીલા સેવા ક્રમાગતાહા લીલા સેવાનું ચિંતન કરવું સદો જુગ્રમના કૃષ્ણ દર્શની કૃષ્ણમાં દર્શનની અપેક્ષા રાખવી ઈચ્છા રાખવી ઝાંખના રાખવી કે મને દર્શન ક્યારે થાય હું ક્યારે પ્રભુના દર્શન કરું ક્યારે પ્રભુની સન્મુખ પહોંચું અને હૃદયમાં તાપકલેશ રાખું ક્યારે પ્રભુ પાસે પહોંચું અને એ બધું કરવામાં મૌન ધારણ રાખવું મનમાં સદોદ્યુગ્ન મના કૃષ્ણ દર્શને કૃષ્ણ માનસ લૌકિકમ વૈદિકમ ચાપી કાર્યમ કુર્યમ નાસ્થયા વૃદ્ધ વચનો વાક્યમ આવશ્યક્યમ ઉદાહરણમ આવી કેમ મૌન રાખવાનું કયો છો તો મૌનમાં કેવી રીતે ચાલે ભાઈ જરૂર પડે એટલું બોલો રાખો દી બોલ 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 નહીં કરવાનું બોલવાનું તો ભગવત નામ લેવાનું તો ભગવત નામ અષ્ટાક્ષર મહામંત્ર કર્તવ્યતિ નિશ્ચય તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ ભાઈ અષ્ટાક્ષર મંત્રોનો જપ કરતા રહેવાનું શ્રી કૃષ્ણ શરણમ મમ જપ કરતા રહેવાનું ચાલતા ફરતા ઉઠતા બેસતા એનું સ્મરણ કરવાનું હે શ્રી કૃષ્ણ હું આપની શરણમાં છું આ કૃષ્ણ કથા કૃષ્ણગામી બનાવે આપણને આપણું મન આપણી ઇન્દ્રિયો આપણી ઈચ્છા થાય આપણને કે આપણે પણ આ કૃષ્ણ ચરિત્ર સાંભળીને કૃષ્ણ લીલાને ચિંતન કરીને આપણે એક સેવા કરતા થઈ જઈએ આ એ જ ભાવના અમારા બધાની છે કે તમારા ઘરમાં ઠાકોરજી બિરાજે તમારું ઘર નંદાલય બને તમે યશોદા બનો તમારો પરિવાર ગોપીગ્વાલ બને અને ઠાકોરજીને લાડ લડાવે એ ભાવના અમારી છે જય હો જે સેવા કરે યશોદા છે આ બધા ગોપીગ્વાલ છે
तो ये भावना अलौकिक तमारी बधानी बने। आ कृष्ण चरित्र अलौकिक छे, रसमय छे, भावमय छे, प्रेममय छे। जेम मधुराष्टकनी अंदर श्री आचार्य चरणों एनु वर्णन कर्यु छे, एवं अलौकिक कृष्ण चरित्र छे। तो तमे बधा वैष्णव भाग्यशाली बन्या छो। तो अधिक ते अधिक मात्रा में आज त्रीजो दिवस थई गयो, काले चौथो दिवस छे। अधिक ने अधिक मात्रा में वैष्णवों आ कृष्ण कथामृत नु पान करवा माटे आवजो। स्खलित वाणी में आ अमृत वर्षा थई रही छे, एनो लाभ लेजो। आ तो घर आए गंगा ने यमुना आवी गई छे, आ ज्ञाननी गंगा अपना घर आंगणे आवी गई छे, एने चूकता नहीं, आ अवसर जवा देता नहीं। फिर छे फिर पछताए, समय गए पछताए, आ घड़ी घड़ी आवो अवसर मळतो नथी। आ जीवन में भगवत कृपा थी आपने अलौकिक दिव्य लावो मळी रह्यो छे, तो ए लावानो लाभ बधा लेजो। पुनः आ गोविंद कुंज हवेली, एना विषय में घणु बधु कहेवाई गयु कि हवेली नु निर्माण अधिक थी अधिक वैष्णवना देवी द्रव्यनो विनियोग एमां करावे, अने हवेलीनु भूमिपूजन थशे, कार्य प्रारंभ थई जशे। जे जे वैष्णवथी जे जे सहयोग बनी शकतो होय, बधा वैष्णव पोतानी रीते करवानुं। एक आपणुं पोतानुं मकान बनावुं होय, पोतानुं घरोंदा सिद्ध करना हो, तो कितना अपन सब प्रयत्न करते रहते हैं। आ तो परोपकार भगवत ठाकुरजीने माटे, प्रभुना माटे, वल्लभना माटे, आ वल्लभ संप्रदायना माटे, अपना वैष्णव समाजना उत्थानना माटे आपणे आ बधुं कार्य करता रहेवानुं छे अने करवानुं छे। बुद्धि प्रेरक कृष्णस्य पादपद्म प्रसिद्धतु। बुद्धि अलौकिक ठाकुरजी आपने सबने दान करे, भगवत कार्यमां आपणुं विनियोग आपणुं थाय, अपना मननुं तननुं धननुं, अने आ गोविंद कुंज हवेली जल्दीथी जल्दी निर्माण थाय एवी भावना राखवानी छे। आ कृष्ण तत्व छे, महारसात्मक छे, भावात्मक छे, अने ए यशोदोत्संग लालित जानीत परमम तत्वम यशोदोत्संग लालित छे। ते यशोदाजीना उत्संगमां खोळामां बेठेलू छे, के जे ए छे ए आपणुं परम तत्व छे। एने जे भजवानुं, एने जे स्मरण करवानुं, एने जे चिंतन करवानुं, એમાં બધાનું મન લાગે, એ શ્રી મહાપ્રભુજીના યુગલ ચરણારવિંદમાં વિનંતી કરીને મારા અલ્પવાણીને શ્રી મહાપ્રભુજીના ચરણોમાં સમર્પિત કરી હું મારી વાણીને અહીંયા વિરામ આપું છું. બોલો શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પૂજ્ય જય જય શ્રીએ ખૂબ સરળ શૈલીમાં પુષ્ટિ માર્ગમાં પરમ તત્વ કૃષ્ણની વાત કરી. હવે અહીંથી હું જેમના નામ ઉદ્ઘોષિત કરું એવો ભક્તિ મંચ પર આવશે વૈષ્ણવો. પૂજ્યશ્રીની જેમને પધરામણી કરાવી હોય તો રવિ પેલેસ પુનિતનગરમાં આપશ્રીનો મુકામ છે, ત્યાં જઈ શકો છો. પુષ્ટિધામ હવેલી સુરત દ્વારા આગામી તારીખ 22 માર્ચ થી 30 માર્ચ સુધી વ્રજરસાનંદ મહોત્સવનું આયોજન છે. એમાં જેમને જોડાવવાની ઈચ્છા હોય એવો અહીંયા કાર્યાલયનો સંપર્ક કરશો. હવે અહીંથી નામ બોલું એવો ભક્તિ મંચ પર આવશે. સૌ પ્રથમ શ્રી ગોવિંદ કુંજ હવેલીમાં 15 લાખ, તાળીઓ એક વાર જોરદાર પાડજો, 15 લાખ જેવી માતબર રકમ સાંસદ શ્રી રમેશભાઈ ધડુક તરફથી મળે છે. પરમ ભગવદી ચંદુભાઈ ભીખાભાઈ રામાણી સુરત વાળા તરફથી 2,51,000, પરમ ભગવદી ગોરધનભાઈ ભગવાનજીભાઈ સાંગાણી સનાળા વાળા એમના તરફથી 1,11,111, પરમ ભગવદી મનસુખભાઈ કડવાભાઈ સુતરિયા સુરત વાળા 1,11,000, પરમ ભગવદી રજનીકાંતભાઈ હીરાલાલભાઈ ભગતવાલા અમદાવાદ હાલ યુએસ એમના તરફથી 51,000. બધા દાતાઓનો ખૂબ ખૂબ આભાર. વૈષ્ણવો ગોપ માસ ચાલી રહ્યો છે, માગસર માસનું ખૂબ મહત્વ છે દાન પુણ્ય જપપટ કરવામાં, તો બને એટલું આપ સૌ અમા યથાયોગ દ્રવ્યનું દાન કરશો. સૌ પ્રથમ હું મંજુબેન ધડુકને વિનંતી કરીશ કે
પૂજ્યશ્રીની સન્મુખ થઈ અને પ્રસાદી ઉપરના દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરશે. ત્યાર પછી રૂપાવતી બેઠકજીના મુખિયાજી જો અહીંયા હોય તો કૃપયા એમને વિનંતી કરીશ કે મંચ પર આવી પૂજ્યશ્રીના કરકમલ હસ્તે પ્રસાદી ઉપરના દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરશો. આજે ખાસ કથામાં રાજકોટ થી પધારેલા આપ શ્રીના કૃપાપાત્ર નિજ સેવકો જેમને હું મંચ ઉપર આશીર્વાદ લેવા માટે બોલાવીશ, અશોકભાઈ રામાણી, પંકજભાઈ વૈષ્ણવી અને કિરણબેન દિનેશભાઈ સાકરિયા, પૂજ્યશ્રીની સન્મુખ થઈ પ્રસાદી ઉપરના દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરશે. બીજું 252 વૈષ્ણવમાં જેના નામ બોલું આ લોકોનું આશીર્વાદ પ્રાપ્ત કરે ત્યાર પછી એ વૈષ્ણવો એ તૈયાર રહેશે. શ્રી વલ્લભાધીશ કી જય. આવો મુખ્યજી અને રાજકોટ થી આવેલા ખાસ પરમ ભગવદી વૈષ્ણવના નામ ઉદ્ઘોષિત કર્યા એ વૈષ્ણવોને વિનંતી કરીશ, અશોકભાઈ રામાણી, પંકજભાઈ વૈષ્ણવી અને કિરણબેન દિનેશભાઈ સાકરિયા. હવે પછી 84 અને 292 વૈષ્ણવમાં જે વૈષ્ણવોને આમ તો ખરેખર કૃપાર્થી છે એવાને હું વિનંતી કરીશ પરમ ભગવદીય વર્ષાબેન દત્તાણી લંડન એમના પ્રતિનિધિ તરીકે પ્રિયન રૈયાણી જો ઉપસ્થિત હોય તો ભક્તિમંચ પર આવી આશીર્વાદ પ્રાપ્ત કરશે. ત્યાર પછી શ્રી કૃષ્ણપ્રિયા મંડળ કતારગામ એમના પ્રતિનિધિ ચંદુભાઈ કાથરોટિયા 84 અને 252 વૈષ્ણવને આશીર્વાદ પત્ર અને પ્રસાદી ઉપરના દ્વારા આશીર્વાદ આપવામાં આવશે. પૂજ્ય જય જય શ્રીના કરકમલ હસ્તે આશીર્વાદ પત્ર અને ઉપરના દ્વારા 84 વૈષ્ણવ સન્માનિત થઈ રહ્યા છે. શ્રી કૃષ્ણપ્રિયા મંડળ કતારગામ એમના પ્રતિનિધિ ચંદુભાઈ કાથરોટિયા 84 વૈષ્ણવ શ્રી કાનજીભાઈ કરશનભાઈ બરાસરા ગોંડલવાળા, હેમીબેન શિવાભાઈ ધડુક ગોંડલવાળા હસ્તે સુનિલભાઈ, હવે પછી 252 વૈષ્ણવમાં શ્રી વૈષ્ણવ સત્સંગ મંડળ ગોંડલ વતી પ્રવીણભાઈ દઢાણિયા હું વિનંતી કરીશ પ્રવીણભાઈ દઢાણિયાને ભક્તિમંચ પર આવી આશીર્વાદ પત્ર અને પ્રસાદી ઉપરના દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરશે. સુનિલભાઈ ધડુક 84 વૈષ્ણવમાંના એમને હું વિનંતી કરીશ, હેમીબેન શિવાભાઈ ધડુક 84 વૈષ્ણવ, સુનિલભાઈ 84 વૈષ્ણવ.
અમે 292 વૈષ્ણવ દયાબેન લાલજીભાઈ ભાલોડી હસ્તે વિલાસબેન અનીડા ભાલોડી 292 વૈષ્ણવ આશીર્વાદ પત્ર અને પ્રસાદી ઉપરના દ્વારા આશીર્વાદ પ્રાપ્ત કરશે. એક જ વ્યક્તિ આવશે અહીંથી, જેમનું નામ બોલાય એક વ્યક્તિ આવશે. દયાબેન લાલજીભાઈ ભાલોડી 292 વૈષ્ણવ. ત્યાર પછી બચ્ચુભાઈ પોપટભાઈ પીપળિયા ગોંડલ 252 વૈષ્ણવ. શીતલબેન મનીષભાઈ પાંભર ગોંડલ. આ ક્રમ પૂર્ણ થયે સૌ વૈષ્ણવને ચરણ સ્પર્શ નો લાભ મળશે. ચરણ સ્પર્શ નો લાભ લેવા ખાસ વૈષ્ણવો બેઠા રે. બચ્ચુભાઈ પોપટભાઈ પીપળિયા શીતલબેન, શીતલબેન એક આવશે. શીતલબેન 21,000. ખૂબ ખૂબ આભાર સૌ દાતાશ્રીઓનો. શીતલબેન 252 વૈષ્ણવ 252. શીતલબેન તરફથી 21,000 શ્રી ગોવિંદ કુંજ હવેલી માં 252 વૈષ્ણવ તરીકે આપે છે. ખૂબ ખૂબ આભાર. હવે પછી પૂજ્ય શ્રી ના ચરણ સ્પર્શ નો આપ સૌને લાભ મળશે. મનોરથી પરિવારને હું વિનંતી કરીશ, 84 અને 252 વૈષ્ણવો અને મનોરથી પરિવાર ભક્તિ મંચ પર આવી અને આરતી નો લાભ લેશે. ત્યાર પછી ચરણ સ્પર્શ નો આપ સૌને લાભ મળશે. આરતી બાલ કૃષ્ણ કી જય, પનો જન્મ સુફલ કર લીજે. આરતી બાલ કૃષ્ણ કી જય, શ્રી રાધાવર કુંવર કનૈયા, વ્રજ જન કો નવનીત કવૈયા, દેખત હી મન નેન ચુરૈયા, અપનો સર્વસ્વ ઈન કૂદી જય. આરતી બાલ કૃષ્ણ કી જય. પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન, કરત કૃપા નિજ હસ્ત માત, જય જન શરણ આયે અનુસરહિ, ગ્રૈસો પદ શ્રી ગોવર્ધન નાથ, પરમ ઉદાર ચતુર ચિંતામણિ, રાખત ભવદારા વહ જાત, ભજ કૃષ્ણ દાસ કાજ સબ સરહિ, જો જાને પરમ કૃપાલ શ્રી વલ્લભ નંદન, કરત કૃપા નિજ હસ્તે માત.
नाथ। बोलो श्री वल्लभाधीश की जय, श्री भागवत भगवान की जय, कृष्ण कन्हैया लाल की जय। दृढ़ चरणन के रो परोसो, दृढ़ चरणन के रो, श्री वल्लभन का चंद्र चटावीन, सब युग मा जयंते रो परोसो, दृढ़ चरणन के रो, साधन ओर नैया कली में जासो यनि कह त्रिविदयादरो, बिना मोल को जेरो भरोसो, दृढ़ चरणन के रो, दृढ़ चरणन के रो भरोसो, दृढ़ चरणन के रो। शिखिराज धरण की श्री वल्लभाधीश की, साते स्वरूप की जय।